डॉक्टर साहब बोला जो रूल सच्चिदानंद बिन फॉलो कर जो नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंतानम नमो अरिहंतानम नमो सिद्धानम नमो सिद्धानम नमो आयरियानम नमो आयरियानम नमो वज्जायानम नमो वज्जायानम नमो लोये सवसाहुनम नमो लोए सवसाहुनम ऐसो पंचन मुक्कारो ऐसो पंचन मुक्कारो सवपावप्पणासनो सवपावप्पणासनो मंगलानंच सवेसिम मंगलानंच सव्वेसिम पद्मं हवई मंगलम पद्मं हवई मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय। ओम नमः शिवाय जय सच्चिदानंद। जय सच्चिदानंद हे दादा भगवान वितराग परमात्मा, हे दादा भगवान वितराग परमात्मा आपनु अखंड निधि ध्यासन, आपनु अखंड निधि ध्यासन आपनु अखंड सानिध्य आपनु अखंड सानिध्य हमने निरंतर वर्तो। हमने निरंतर वर्तो हे दादा भगवान, हे दादा भगवान हमने सौ ने हमने सौ ने शुद्ध उपयोग पूर्वक शुद्ध उपयोग पूर्वक आपना अंतराशय मुजब आपना अंतर आशय मुजब सत्संग स्वाध्याय करावो। सत्संग स्वाध्याय करावो हूँ शुद्ध आत्मा छू, हूँ शुद्ध आत्मा छू हूँ भी शुद्ध आत्मा छू, हूँ भी शुद्ध आत्मा हूँ छू परम ज्योति स्वरूप सिद्ध भगवान छू, हूँ परम ज्योति स्वरूप सिद्ध भगवान छू अनंत ज्ञान वाड़ो छू, हूँ अनंत ज्ञान वालो छू अनंत दर्शन वाड़ो छू, हूँ अनंत दर्शन वालो छू अनंत शक्ति वाड़ो छू, अनंत शक्ति वालो छू अनंत सुखनु धाम छू, हूँ अनंत सुखनु धाम हूँ छू विज्ञान स्वरूप छू, हूँ विज्ञान स्वरूप हूँ छू केवल ज्ञान स्वरूप छू। हूँ केवल ज्ञान स्वरूप छू जय सच्चिदानंद। जय सच्चिदानंद जय सच्चिदानंद એ જતિદાનંદ ખૂબ ખૂબ આભાર જય સચિદાનંદ મૃદુલાબેન, સત્સંગની શરૂઆત આપણે પદથી કરીએ છીએ। ભરતભાઈ સોલો ગવડાવશે। जय सच्चिदानंद। जय सच्चिदानंद जन्मोथी कोटेलो अगनान ज्ञान थता भ्रांति अकीरंडवाई गई। बहु बहु जन्मोथी कोटेलो अगनान ज्ञान थता भ्रांति अकीरंडवाई गई। एक सेठ देह छोड़ी उबारया घर ने कुणे आई क्या गया ते कोई पूछी उज नहीं। सेठ क्या पहुंचा छे छे तेनी न कोई ने चिंता अमारू शू थसे हवे एज हाय वोई। बहु बहु जन्मों थी कूटेलू अगनान ज्ञान थता भ्रांति अकीरंडवाई गई। ठाठड़ी ने बांध जो खूब कसी कसी ने जो जो पचू मुड़ दो खूब थाय नहीं। अमारे मटे शू राख्यो वाचवु छे वील झट पुत्र परिवार ने ज चिंता रही। बहु बहु जन्मों थी
कोटेलो अगनान नान थता भ्रांतिया की रंडवाई गई पोताना गाट माज व्यवहारु संबंधो संयोगनो सर्वयु आवी गयो ज्ञान दई आवा मोह जैन्य छे कई परार्थ वेपला चार गति चीतरेला चोपड़ाज मई बहु बहु जन्मो थी कोटेलो अगनान ज्ञान तथा भ्रांतिया की रंडवाई गई जेने जन्म आप्यो छे तेनी भूल्या चाकरी तेथी ज भ्रांत सुख बेड़ो थाय नहीं घेड़ा मा उतरने हैंड हैंड करता पुत्र पत्नी जवानिया लजवाय नहीं बहु बहु जन्मो थी कोटेलो अगनान ज्ञान तथा भ्रांतिया की रंडवाई गई संयोगिक मोहरा चे बीज थसे वृक्ष रूप वृत्ति मुजब परिणामी आप खुदे सही दादा पासे परतम मोक्ष दान ज्ञान ले देह वाली दुकानियों संकेलो अभय बहु बहु जन्मो थी कूटेलो अज्ञान ज्ञान तथा भ्रांतिया की रंडवाई गई दुन्यवी निकाली खाता बंद करवा निश्चय होट वाला खाता कदी खोलाय नहीं अवड़ा विचारो ने तुरत ज भूसवा आलोचना प्रतिक्रमण प्रत्याख्यान ले बहु बहु जन्मो थी कोटेलो अज्ञान ज्ञान तथा भ्रांतिया की रंडवाई गई चौट संगी अटकण ने चीर ज्ञान कटारे दृष्टि फेंकी तत्क्षण छेदिनाक भई मंडवार रंडवार द्वंद्व द्वंद्व चैन चैन असर मुक्त निकाले ज शेष वदे नहीं बहु बहु जन्मो थी कूटेलो अज्ञान ज्ञान तथा भ्रांतिया की रंडवाई गई दादा भगवान ना असीम जय जयकार हो दादा भगवान ना असीम जय जयकार हो बहु बहु जन्मो थी कूटेलो अज्ञान जय सच्चिदानंद जय सच्चिदानंद बहु टूका में घणु बधु आपी दीधु जागवो होय तो जागी जाओ कही छे कही रहा है सत्यमान संसार घाट वालो छे बधा सेट सेट करता था सेट ने पण सेट निकली गया देह माथी तो कोई पूछू ज नहीं क्या गया भाई सेट खाली पोतानी चिंता छे सेट जोता था એની પાસે એવી વિદ્યા હતી કે કોઈ જોઈ શકે તો એને જોઈ લીધું કઈ સંસારમાં કોઈ સાર છે નહીં બરાબર એક એક વસ્તુ આમાં એક બહુ બહુ માર્મિક આપણે જો સમજીએ તો એવું મને લાગે કે આવી હકીકત હોવા છતાં દાદાએ જે એક ધારો બધાને પ્રેમ આપ્યો છે ને એ બહુ બહુ વિચાર માંગી લે બહુ જ વિચાર માંગી લે ભરતભાઈ જી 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 હા છો ને તમે હા હા આવી રહ્યો હજી મારી પાસે વિદ્યા નથી આવી એવી અહીંયા જ છું ડોક્ટર સાહેબ કઈ બોલો જય સચ્ચિદાનંદ પદ બહુ લલકારે છે જય સચ્ચિદાનંદ દરેક પદમાં જુદા જુદા પ્રકારે જ્ઞાન પ્રકાશ વણાયો એટલે આ જીવ જ્યાં સુધી જીવ તરીકે હતો એટલે હું શૈલેષ અને હું કરું છું એટલે કે સંસારની વ્યાખ્યા જ દાદાએ બદલી નાખેલી
કે સંસાર એટલે અજ્ઞાન અને ભ્રાંતિનો વંશ વેલો એમ. પછી કવિરાજ કહે છે ને કે ભાઈ જ્ઞાન થતા ભ્રાંતિ આખી નંદવાઈ ગઈ, રંડવાઈ ગઈ, થઈ ગઈ, એટલે કે એનો આખો એ વેલો. અને દાદાએ કહેલું કે 80% શાસ્ત્રો, 85%, 90% શાસ્ત્રો સંસાર પર વૈરાગ્ય ઉપજાવવા માટે લખવામાં આવ્યા છે, કારણ કે તો પછી આત્મા ભણી જાય. પણ અહીંયા બલિહારી અને સિદ્ધિ જ્ઞાનીની કે સંસાર દેખી તો ખસેડ્યા વગર આપણને મોક્ષમાં બેસાડી દીધા, નવી દ્રષ્ટિ નવા ચશ્મા આપી દીધા, એટલે કહ્યું કે સંસાર નડતો નથી, અજ્ઞાન નડે છે. પણ સંસાર એટલે કે વ્યવહારનું સ્વરૂપ સમજવા જેવું છે, કારણ કે હું શુદ્ધાત્મા થઈ ગયા પછી પણ આ જે ફાઇલિકનો ચારિત્રમો રહ્યો છે, મૂળ હું ને મારું નીકળી ગયા, કાઢી નાખ્યા પછી પણ આ ફાઇલિકને જે મમતાના આટા વીંટળાયેલા છે. એટલે એક સ્ટોરી હતી કે ગરડા માજીને યમરાજાએ કહ્યું કે ચાલો માજી ઉપર તમારા માટે સારી સગવડ કરી છે, તો પેલા કહે છે કે ના હમણાં નહીં આવું, હજી મારો આ દીકરો ઠેકાણે પડ્યો નથી. થોડા વખત પછી આયા કે આ તમારો દીકરો તો ઠેકાણે પડી ગયો, તો કે ના ના હજી જરાક આ બાકી છે, આ બાકી છે, આ બાકી છે. અને પછી જાયને પાછળથી આ શેઠના માં ઉદાહરણ જે આપ્યું છે તે જુએ તો કે આપણે જેને મમતાના આટા વીંટળાય વીંટળાય કરેલા એ તો કંઈક બીજા જ ઘાટમાં હોય, પણ છતાંય સંસાર એ વ્યવહાર સત્ય છે અને વિતરાગો સંસારને શુદ્ધ પ્રેમથી જીતેલા. પણ એમણે વ્યવહારનું સ્વરૂપ જોઈ અને સમજી લીધું. અને બીજું દાદાની કે વિતરાગોની એક ખાસિયત હતી કે હું આપવા આવ્યો છું, લેવા આવ્યો નથી. જ્યાં સુધી આપણે લેવાનો ઘાટ હોય છે, મનુષ્ય માત્ર મને શું મળે લેવાના ઘાટમાં છે, ત્યાં સુધી આ સંસારનું સ્વરૂપ આ જે વર્ણન કર્યું એવું દેખાય. પણ જ્યારે એ દેવાના ભાવમાં આવી જાય છે કે હું તો આપવા આવ્યો છું, તારે આખું સ્વરૂપ શુદ્ધ પ્રેમ સ્વરૂપે પરિણમી જાય, સુખની દુકાન સ્વરૂપે પરિણમી જાય, અને વિજ્ઞાનથી જોવામાં આવે તો આ તો અજ્ઞાન પૂતગલનું સ્વરૂપ છે. ભરતભાઈ સાહેબ જી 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 વર્ણન કર્યું બધું અજ્ઞાનની વેલીઓ અને એનું સ્વરૂપ છે. એક જ સ્પાર્ક થાય છે જ્ઞાનનું, આખી વેલી વિધવા થઈ જાય, સંસારનું સ્વરૂપ બદલાઈ જાય છે. એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી. સંસાર પહેલો અંદર મન સ્વરૂપે છે, અંતસ્કરણ સ્વરૂપે છે, મારી વૃત્તિ સ્વરૂપે છે, મારી દ્રષ્ટિ સ્વરૂપે છે. એ જ્યારે બદલાઈ જાય છે તો બહાર તો આખું વિશ્વ બદલાઈ જાય છે. અને એ જ જ્ઞાનીઓ અને એ જ તીર્થંકરો આ સંસાર માટે કલ્યાણ ભાવનાથી એના જેમ માતાને દૂધની ધાર ફૂટે એમ એમને સંસારના બધા જીવો માટે અપાર શુદ્ધ પ્રેમ, અપાર કરુણા, અપાર કલ્યાણ ભાવના, અને એનાથી આખું ઉદ્ગલ એટલું બધું અતિશયો વાળું થઈ જાય કે બ્રહ્માંડમાં ઉત્કૃષ્ટ ઉદ્ગલ થઈ જાય. એટલે પાછું પાછું ને કીધું કે સંસારનો વાંક નથી, અજ્ઞાનનો વાંક છે. શું છે? ભ્રાંતિનો વાંક છે. બાકી તો સંસાર તો સુંદર છે. દાદાએ કહ્યું વ્યવહાર આવડે તોય સંસારમાં બહુ મજા આવે, પણ પેલા અંદર અજ્ઞાનવાળી જે વેલી છે એ વેલી. એટલે આ જે બધું લખ્યું એ મહાત્માઓને તો એ સ્ટેજ ક્યારનું પસાર થઈ ગયું, અને મહાત્માઓએ હવે સંસારનો અભાવ કરવાનો ના રહ્યો. પણ ફાઇલ એકને કહેવાનું રહ્યું કે તું બધામાં શુદ્ધાત્મા જોઈ, શુદ્ધ પ્રેમથી જીતી લે બધાને, બધાને સુખ આપતો જા, બધાને જોડે હું જ ઈચ્છું કરીને જીવતો જા, આખું સ્વરૂપ બદલાઈ દીધું. એવું મને તો થોડું અનુભવમાં આપણને બધા મહાત્માને આવે. એટલે કવિરાજે દરેક પદમાં જે લખ્યું જગતમાં, એટલે કે આપણે જે ભ્રાંતિ જૈનની હતા અજ્ઞાન દશા, અને જે ભાન નહોતું એ કરાવે, પછી અંતરાત્મામાં લાવે, પછી જ્ઞાન સ્વરૂપમાં લઈ જાય. કવિરાજ દરેક પદમાં એવી રીતે એમની યાત્રા હોય છે આખી, છેવટે પરમાત્મા સ્વરૂપમાં લઈ જઈને મૂકે એવી દ્રષ્ટિમાં. જય સચિદાનંદ. દાદા તો ફકત રાખવા ની વસ્તુ છે,
જય સચ્ચિદાનંદ. અને જ્ઞાનીઓનો સંસાર સાહેબ, તીર્થંકરોનો સંસાર, એ કરોડો કેવળ જ્ઞાની છે એમની પરસદામાં, કરોડો ગણ્યા ગણાય ને એટલા સાધુ સાધ્વીઓ, અને આમ તો આખું બ્રહ્માંડ એમનો પરિવાર. એ પરિવાર કેવો સાહેબ, એ સંસાર કેવો, તકાજવાળા વાળો શું છે, દર્શનીય જેને કહેવાય, દર્શન કરવા. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. પ્રશ્નો લઈએ આપણે. જરૂર જરૂર. ઓકે, એવા બેન મુકુલભાઈ, નિશાની શું હોય કે તમે સંજોગમાં અસર મુક્ત રહ્યા, એની કેવી રીતે ખબર પડે, પોતાને કેવી રીતે ખબર પડે, અને આપણે બીજાને જોતા હોઈએ, બીજાને તો જોવાનું નથી પણ છતાં બી ખ્યાલ આવી જાય કે અસર મુક્ત છે, એ કેવી રીતે ખબર પડે? અસર મુક્ત દ્રષ્ટિથી ખબર પડે. હા, અસર દ્રષ્ટિ. આપણે બે ભાગ કરી દઈએ, હેમાબેન, મુકુલભાઈ સાહેબ, સર્વ મહાત્માઓ, કે ફાઇલ એક એને અસર થાય છે પણ હું વ્યવહારની સર્વ અસરોથી સર્વથા મુક્ત, સ્વસ્વભાવી પરમાનંદ સુખ સ્વરૂપી એવો શુદ્ધાત્મા છું. એટલે વખતે પૂતગલને કંઈક અસર થાય ખરી, કારણ કે મન વચન કાંઈ ઇફેક્ટિવ છે, પણ હું તો અસંગ નિર્લેપ ટંકોત કિરણવત એવો શુદ્ધાત્મા છું. એટલે જો હું મારામાં રહ્યો, દાદા ભગવાન કહે છે કે 1958 જ્ઞાન પ્રગટ થયું પછી એક ક્ષણ પણ અમે એમ પટેલમાં રહ્યા નથી, એટલે કે પર પરિણામમાં રહ્યા નથી. ચંદ્રકાંતભાઈ જાય છે અને દાદાની આંખના એક ખૂણે એક આંસુ જોવા મળે છે. આખા જ્ઞાન થયા પછીના ભાગમાં એક અને કદાચ એક જ વાર, પણ દાદા કહે છે અમે તો એને જાણીએ છીએ કે એમ પટેલની આંખમાં કેમ આંસુ આવ્યું. ચંદ્રકાંતભાઈ છે, દાદા કચ્છની યાત્રામાંથી એકદમ એમ પટેલ સિરિયસ થઈ જાય છે, જીભ બહાર આવેલી, મોઢામાંથી લાળ પડવા માંડે છે, અને ચંદ્રકાંતભાઈની આંખમાં આંસુ જુએ છે, અને દાદા ચંદ્રકાંતભાઈને કહે છે, ચંદ્રકાંત આંસુ છે? તો કે લાગણી. તો કે એટલે? તો કે પૂતગલ, એટલે કે રિલેટિવ. એટલે આ પહેલો ભાગ થયો કે પૂતગલને કે રિલેટિવને વખતે કંઈક અસર પડે, કારણ કે પથરો નથી, પણ હું શુદ્ધાત્મા છું, હું અસંગ નિર્લેપ, તો પછી એ પોતે પોતાના સ્વપદની મુક્તિને કારણે. તો શૈલેષાનંદ, એ આંખનું આંસુ દેખાય એ સંગીત ક્રિયાથી દેખાય? હા, હું આવું છું એ બધી વાત પર આવું છું હેમાબેન. એટલે સંગીત ક્રિયા પણ છે, સંગીત ચેતના પણ છે, ઇન્ટરકનેક્ટિવિટી પણ કહેવાય એને. કારણ એમ પટેલની આંખમાં જ્યારે આંસુ આવ્યું ચંદ્રકાંતભાઈ ગયા, તો એમનું ચંદ્રકાંતભાઈ જોડેનું રાગનું ઋણાનુબંધ નહોતું, મમતાનું ઋણાનુબંધ નહોતું, પણ આ ચંદ્રકાંત જગતના કલ્યાણમાં બહુ મોટું નિમિત્ત બનશે એવી એક એમની આશીષ કૃપા હતી. એ કારણે એક એ પૂતગલને જરાક અસર આવી, જરાક, કે આ કલ્યાણનું જે આટલું મોટું કામ, અને એમાં ચંદ્રકાંતભાઈ મુખ્ય આધાર સ્તંભ તરીકે દાદાએ જોયેલા, આશીર્વાદ આપેલા, પોષેલા. એટલે પૂતગલ કહેવા શું માગે છે કે પૂતગલ કનેક્ટેડ હોય. શું હોય? બીજો લઈએ આપણે, મહાવીર પ્રભુ કેવળ જ્ઞાન થઈ ગયું છે. શું થયું છે? પ્રભુને કાંઈ નથી, પણ પ્રભુને જોઈને એમની જે પહેલાની માતા દર્શન કરવા આવે છે ને, દૂધની ધાર છૂટે છે, દૂધારા છૂટે છે. ગૌતમ સ્વામી પ્રશ્ન કરે છે પ્રભુને કે પ્રભુ આ શું થયું, શું થયું? આગલા જન્મમાં છે અમારું આ પૌદ્ગલિક મા પુત્રનું ઋણાનુબંધ કામ, ઋણાનુબંધ છે, આગળનો હિસાબ. પ્રભુના પરમાણુ ચોખ્ખા થઈ ગયા છે, પ્રભુને અસર નથી, પરમાણુના ભાગમાં પણ અસર નથી, પણ પ્રભુને ખબર છે કે આ શું કામ કરે છે. એટલે કહેવાનું એક તાત્પર્ય એવું છે કે પહેલામાં પહેલું અસર મુક્ત હું શુદ્ધાત્મા છું એ ભાગ આપણો જેટલો જાગૃતિમાં તત્ક્ષણ વહેલામાં વહેલો આવે,
પછનો પ્રસંગ જેને જોયો જેને સાંભળ્યો, દાદા ભગવાનની આવી સિરિયસ સ્થિતિ છતાં દાદા પોતાના શુદ્ધાત્મામાં છે, છતાં ચંદ્રકાંતભાઈને જાગૃત કરે છે. આપણે તો આવી સ્થિતિમાં આપણી જાગૃતિ રાખવાના પાપા હોય, અને બીજો એને લાગણી થાય તો આપણને એમ થાય કે હો મારા માટે કેટલી બધી લાગણી રાખે છે. એટલે કે પૂતગલ પૂતગલમાં જાય, શું જાય? પૂતગલ પૂતગલમાં જાય, ખોટું નથી. આપણે માદા છીએ, કોઈક આપણા માટે પ્રેમથી લાગણી રાખે છે તો આપણને પૂતગલને ડબલ લાગણી થાય, પણ રિયલ ચૂકતા નથી. બીજે પક્ષે અસર મુક્ત તો કે આ પ્રજ્ઞાનો પ્રકાશ, આ જ્ઞાનનો પ્રકાશ, આ વિતરાકતા જેમ જેમ પૂતગલ ભાગમાં પરિણમતી જાય છે એમ પૂતગલ બધું જ જાણે છે, સમજે છે, ઉચિત વ્યવહાર કરે છે, પરંતુ રાગયુક્ત કે મમતાયુક્ત કે અસરોવાળા ભાગનો એનો વિલીનીકરણ થતું જાય છે. શું થતું જાય છે? વિલીનીકરણ. આત્મા છે જ, એનો તો લાઈટ છે, પ્રજ્ઞાનું લાઈટ છે. તરત જ પ્રજ્ઞા પૂતગલને સમાધાન આપી દે છે કે આ શું બની રહ્યું છે. દાદા ભગવાને પોતાની નજીકના જે મોટા નિમિત્તો કલ્યાણના એને એવા તૈયાર કરેલા તો કે એકનો એક પુત્ર હોય અને નજર સામે યુવાન વય ચાલ્યો જાય તો પણ તરત જ્ઞાન હાજર થાય, અસર ના થાય એવા થઈ જજો. કે હવે પહેલું તો હું શુદ્ધાત્મા છું, પેલું શુદ્ધાત્મા છે, કોઈ જતું નથી આવતું નથી, જે જાય છે આવે છે એ પૂતગલની અવસ્થાનું પરિવર્તન છે. આ પ્રકારે આ પ્રમાણે આ દેહનું આ પરમાણુનું ટાઈમિંગ સંજોગ આટલો હતો, બીજો હિસાબ બાકી છે, બીજા સ્વરૂપે મળશું. તો કે જેટલું જલ્દી આ પ્રજ્ઞાનો પ્રકાશ હાજર થાય છે એ ફાઇલ એકને અસર મુક્ત કરી શકે છે અથવા સમાધાન આપીને છોડાઈ શકે છે. આ બે ભાગમાં ક્રિયાઓ થાય છે. શું થાય છે? એક શુદ્ધાત્મા ભાગમાં થાય છે, બીજી ફાઇલ એકના ભાગમાં થાય છે. પણ એ સ્પોન્ટેનિયસ થાય, સ્પોન્ટેનિયસ ના થાય. આ જે ક્રિયાઓ થાય સ્પોન્ટેનિયસ થાય. આ સ્પોન્ટેનિયસ પહેલી શુદ્ધાત્મા ભાગની સ્થિરતા થાય છે, પછી પૌદ્ગલિક એટલે કે ફાઇલ એકના ભાગની સ્થિરતામાં પ્રજ્ઞા કામ કરે છે. આપણે દરેક આવા અનુભવમાંથી પસાર થતા જ હોઈએ છીએ. આપણા કુટુંબમાં આપણા સ્નેહીઓના નજીકના કોઈનું મૃત્યુ થાય, કોઈ આ થાય, કોઈ તે થાય. મારી જ વાત કરું તો 94-95-96 બે ત્રણ પ્રસંગે શૈલેષભાઈ આ એક્સપિરિયન્સ કરેલો કે શૈલેષભાઈની ઇન્ટરકનેક્ટિવિટીને લીધે અસર થાય. ફાધર જાય છે, માંદા છે, સિરિયસ છે, હું શુદ્ધાત્મા છું, બે પેરેલલ ચાલે છે, અને પછી જાય છે અને પછી પ્રાર્થના ને પ્રતિક્રમણ આમ તેમ પછી અસર મુક્ત થઈ જાય છે. એટલે અસર બે ભાગમાં સમજીએ. આપણે શુદ્ધાત્મા તો અસર મુક્ત, પણ આપણે રહીએ સ્વભાવમાં તો. અને બીજું પ્રકૃતિક પૂતગલ ભાવને જે પ્રકારથી અસર થઈ છે એ પ્રજ્ઞાના પ્રકાશથી એને ચોખ્ખી કરે છે. હવે અસર મુક્તની નિશાની શું એવું તમે પૂછો તો અસર મુક્તની પહેલી નિશાની એ કે પ્રકૃતિ એવા બરોબરના સંજોગમાં આવી છે છતાંય પેલો એનું જ્ઞાન સેન્ટર ચૂકતો નથી. દાદાએ ના કહ્યું ચડી ચડી, પણ અમારો સત્સંગ જરાય ફેરફાર ના થયો, બરાબર છે, સેન્ટર મારે, પણ અમારામાં જરાય જ્ઞાન વાણીમાં જ્ઞાન જાગૃતિમાં એ દશામાં જરાય ફેરફાર થયો. જોનારો સમજી જાય કે ભાઈ આ પૂતગલને લકવો થયો છે, પણ એને એમને અસર નથી થઈ રહી, ફ્રેક્ચર થયું, આ થયું, ઘણા બધા પ્રસંગો આવ્યા. અને બીજા ભાગમાં પૂતગલ પણ જયારે અસર મુક્ત થઈ જાય તો ખાસ તો બે વસ્તુમાંથી એને સમજ પડે કે એની સ્થિરતા નોર્માલિટી તૂટતી નથી. નહીં તો થાય ગમે તેટલું પ્રયત્ન કરીએ, પણ આમ કે આમ સહેજ ઇમોશનલ પણ સહેજ ઇમ્બેલેન્સ કે સહેજ વિષમતા આવી ગયા વગર રહે નહીં. ભલે એ વસ્તુ અખંડ એ જે અસર મુક્ત તમે કીધું ને, તે અસર મુક્ત ખ્યાલ આવે છે, પણ એ અખંડ નથી રહેતું. ના, અખંડ ના રે, કારણ કે આપણો પુરુષાર્થ એ લેવલ ઉપર નથી, અવિરત લેવલ પર નથી. આપણો ખંડિત પુરુષાર્થ હોય છે, આવે જાય છે. પણ મારું લક્ષ્ય એ હોવું ઘટે કે દાદા ભગવાન જેવો મારો અવિરત પુરુષાર્થ રહે. તો અસર મુક્ત છે એની એક નિશાની મેં કહ્યું કે એનું જ્ઞાન સેન્ટર તૂટતું નથી. સામે વાળો ઇમોશનલ થાય એના ડિસ્ચાર્જ કશાય નીકળે, પણ હમણાં ના નીકળે. પછી આંખ બદલાય નહીં, હાસ્ય જાય. સૌથી મોટી નિશાની તો એનું હાસ્ય અકબંધ રહે. મુક્ત હાસ્ય અકબંધ રહે ત્યારે સમજી જવું કે અસરોના દાવાનળમાં અસર મુક્ત છે. પણ બીજી વાત, એટલે હાસ્ય તો બહુ મોટું થર્મોમીટર છે. શું છે? ભલો હોય, દાદાએ કહેલું એક આપતો પુત્રને
પેલા મોઢા પર કેમ અસર આવી ગઈ? ગમે તે થાય મોઢા પર સુધી અસર આવે એનો મતલબ કે તમે બહુ કાચા પડી ગયા અંદર. શું થઈ ગયું? પણ હવે આપણે બધા રૂત પડી જઉં છું. શું પડી જઉં છું? અચ્છા, પડી કેમ જવાય છે એનું પણ એક કારણ શોધી કાઢ્યું કે શૈલેષભાઈ તમે કેમ આવું કર્યું, તમે કેમ આવું બોલ્યા. હવે એ શૈલેષભાઈ નું નામ ને નામની માયા વોરાઈ છે, પણ એમાં મારા પણ ગયેલું નથી. એટલે શૈલેષભાઈ પર ટપાલ આવે છે, તરત જ અંદર સ્વીકાર થઈ જાય છે. અસર નું મોટામાં મોટું કારણ છે, બરાબર છે. શૈલેષ ને નુકસાન થાય, નફો થાય, એની નુકસાન નફો તો બધા મહાત્માઓ એને પહોંચી વળ્યા છે. મોટા ભાગે તો એ અસરને જીતી લીધી છે, બધા વાંધો નથી આવતો. પણ કોઈ કઈ બોલે છે, કોઈનું મોઢું ચડે છે, બોલતું નથી, કે કેમ મારી સામે હસતો નથી કે છે. એટલે કોની સામે નથી હસતો, કોના ખાતામાં હાથ નાખી દીધો, એટલે આ ફાઇલ એકમાં રહેલું ડિસ્ચાર્જ મારા પણ જે ગયું નથી છે, એનું સંશોધન મારું નથી, બહારનું છે. જે થઈ જવું જોઈએ એ શબ્દ થી થયું છે, અનુભવ સ્વરૂપે થયેલું નથી, બરાબર છે. જ્ઞાન સ્વરૂપે થયું નથી, બરાબર છે. એ અસર કરે અને અસર કરે નો વાંધો નહીં. ફાઇલ એક ને અસર ને મને થઈ એવું મનાઈ જાય, મારી અસર મનાઈ જાય, મને થયું, એટલે એમાંથી જેમ જેમ પુરુષાર્થ કરીને બહાર નીકળે તો સંજોગોની લીલા જોયા કરે. સંજોગ તો જાજત ના આવવાના, પેલા ઘણીમાં પીલાઈ ગયા, 409 પીલાઈ ગયા, પેલા નો ઉપર કેટલા કેટલા, બરાબર. પણ અસર મુક્ત રહ્યા, એટલે કે શુદ્ધાત્મા અસરમાં, શુદ્ધાત્મા સ્વભાવમાં રહ્યા, અને પ્રકૃતિ બિલકુલ જ્ઞાન પરિણામે કરીને શમન સ્થિર રહી. એટલે કે ભલે પ્રકૃતિ હાલી બી જાય, પેલું બરું મારી હોય કે મહાવીર થી બૂમ પડી દાદા કે છે, પણ છતાંય અસર મુક્ત હતા. શું હતા? બરાબર છે કે મુક્ત હાસ્ય, બીજી સેકન્ડે મુક્ત હાસ્ય, અરે તે જ સેકન્ડે અકબંધ હોય, આંખોમાં ફેરફાર ના થયેલો હોય, જૂતા ભલે બધું થવાય, પણ આ વાણી, સોરી હાસ્ય આંખ અને ત્રીજી વાણી. કારણ કે જો બોલે નહીં, હોઠ દાબી રાખે તો અંતર વાંચતા ચાલે તો એ ખબર પડી જાય, જો બોલ્યો તો ખબર પડી જાય કે આને અસર થઈ છે. એ દુઃખ તો વાણી થાય, શું થાય? દાબી પછી ખબર પડી જાય કે અસર થઈ છે. અસર પૂતગલને થાય છે, પણ એવું આપણાથી બોલાય નહીં કે આ પૂતગલને થઈ છે. કારણ કે હું ક્યાં હતો અને પૂતગલની અસરને પ્રજ્ઞા થકી તરત સોલ્વ કરી દીધી મેં, કે રિએક્શનરી મોડમાં ગયો, બરાબર છે. આખો દિવસ ચાલ્યા કરે, બોલાય તો નહીં કારણ મહાત્મા છીએ, પણ અંદર આખો દિવસ પૂતગલને ઘરમથલ ચાલ્યા જ કરે, પૂતગલને દુઃખ થયા કરે. શું થયા કરે? હા, બરાબર છે. ઓ, આ તો તમે જે વાત કરી ને અસર મુક્ત, એ તો બહુ મોટો પ્રયોગ છે. અને હું તો ઘણી વાર જોઉં કે હે દાદા ભગવાન, આ શૈલેષની ફાઇલ એકના જે વ્યવહારમાંથી પસાર થઈ રહી છે, જ્યાં જ્યાં જે જે પ્રકારે અસરો થાય છે, મને વિજ્ઞાને કરીને જોવાની શક્તિઓ આપો. વ્યવહારની સર્વ અસરોથી સર્વથા મુક્ત એવો શુદ્ધ આત્મા છું, પણ એ ઘણી વાર રહે નહીં અને પૂતગલ પણ શમન પામે નહીં. તો વિજ્ઞાન પ્રયોગે જોતા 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 આપણને ખબર પડે, દરેક પ્રકૃતિને સરખી અસર ના હોય, અમુક અમુક જગ્યાએ બિલકુલ ના થાય, કારણ કે એટલો ભાગ એનો કાં તો એ ગાંઠ ના હોય, કાં તો એને જીતી લીધેલો હોય, પણ અમુક જગ્યાએ અસર થયા વગર નહીં. અને અસરમાં પૂતગલ પણ કામ કરે છે, ગાંઠો પણ કામ કરે છે, અજાગૃતિ મારા પણ બધું બધું કામ કરે છે. શું કરે છે? છેલ્લું સ્ટેજ છે અસર મુક્ત, એ છેલ્લું સ્ટેજ છે. કારણ કે હું મથામણ કરું છું, મારે રાતના ચાલે મશીનમાં, એટલું ચાલે દરેક પાછું. હેમાબેન, એ છેલ્લા સ્ટેજમાં 3 પગથિયા દાદાએ કીધા. એક, કે એવી જાગૃતિની સ્ટેજ છે કે બીજા કશાથી પોતાને અસર ના પડે. ઓહો, પોતાનાથી બીજાને અસર ના પડે. ફરીવાર બોલો, બીજા. પહેલા સ્ટેજમાં કોઈ પણ બહારના કે કોઈ પણ પ્રકારના સજીવ કે સંયોગિક વસ્તુઓમાં પોતાને અસર ના પડે, પોતે અસર મુક્ત રહી શકે, બરાબર છે. બીજામાં પોતાને નિમિત્તે કોઈને અસર ના પડે. અચ્છા,
અને ત્રીજું આ તો આપણે ઘણીવાર આપણે પોતાનામાં આમ રહેવા કોશિશ કરીએ પણ આ 5-1 નો વ્યવહાર એટલો જાગૃતિપૂર્ણ ના હોય એટલે એનાથી બીજાને અસર પડી જાય. ત્રીજા સ્ટેજમાં કોઈને અસર પડેલી હોય તો આની હાજરીને દશા રિલેટિવ રીલ એટલી સુંદર હોય કે પેલો અસર મુક્ત થઈ જાય. બરાબર છે, એ ત્રીજું સ્ટેજ. ઓહો, જ્ઞાનીનું સ્ટેજ. જ્ઞાનીની પાસે આપણે કેટલી વાર ગયા, કેટલી બધી અસરો લઈને ગયા, જેવા જઈએ હજી તો બોલીએ નહીં કશું નહીં, એ પાતળમાં જઈએ ને અસર મુક્ત. બરાબર છે, એ અજવાળું જ એવું છે રિલેટિવ રીલ નું કે આપણને પણ અસર મુક્ત કરી દીધા. ત્રણ પરિણામ સ્વરૂપે ઉત્પન્ન થાય છે. પ્રેમ એટલે પરમાત્માને બહાર થી ઓળખવા માટેની એક નિશાની. પ્રેમ તો દશાનું પ્રેમ થી તો બહુ ઊંચી વાત છે. પરમાત્મા દશા છે આખી, અને તે રિયલમાં નહીં રિલેટિવમાં પણ છે, અને કલ્યાણ અને કારુણ્ય ભાવના સાથે છે. શું છે? અદ્ભુત અદ્ભુત. કારણ કે કેવળ જ્ઞાનીઓ પણ પ્રેમ સ્વરૂપ છે. અચ્છા, અને માં પરિપૂર્ણ છે, પણ બીજા માટે એટલા નિમિત્તિક રીતે કામ નથી લાગતા. કારણ કે કલ્યાણ ભાવનાનું એવું ભાથું નથી બાંધેલા, બીજાના માટે કારુણ્ય ભાવના નથી બાંધેલા, એટલા પૂતગલમાં પોતે પોતાનું કરીને ચાલ્યા. એટલે પ્રેમ તો એક બહારની એક પરિણામિક ઉત્પન્ન થયેલી નિશાની છે, અને એનાથી બીજા પામે છે, પણ એની પાછળના વૈજ્ઞાનિકતાના કારણો કે ભૂમિકા કેવી, એ ભૂમિકા સમજવા જેવી છે. હેમા બેન, તો બરાબર છે, આપણી દ્રષ્ટિમાં એ બધું આખું વિજ્ઞાન સ્વરૂપે વિકસતું જાય. બરાબર છે, ઉત્પન્ન કેમ કેમ બધાને અનુભવ આવ્યો, એ કઈ એ કોશિશમાં નતા કે આપણને બધાને પ્રેમનો અનુભવ થાય, એ તો પોતાનામાં હતા. પણ પોતાનામાં હતા એકલા નહીં, શુદ્ધાત્મામાં પોતાનામાં હતા, રિલેટિવમાં કારુણ્ય ભાવે સર્વના કલ્યાણમાં હતા. શું હતા? હા હા હા, અદ્ભુત અદ્ભુત. એટલે પ્રેમ તો એક ઉત્પન્ન થયેલી વાત છે. અચ્છા, કુદરત એને બધું સિદ્ધિઓ ઐશ્વર્ય આ બધું આપે, એ પ્રયત્નપૂર્વક નથી, અપ્રયત્નપણે ઉત્પન્ન થયેલો ભાગ છે. જો જો તમે મને તો અત્યારે આવું સમજાય છે દાદાની પ્રાર્થના કરું છું તો. ના ના, બરાબર છે, આ તો આવતી નથી. સાંભળો, માં દૂધ લાવવા કોઈ કોઈ કોન્શિયસ પ્રયત્ન કરતી નથી, એ તો કુદરત એને આપે છે. હા બરાબર છે, વાત્સલ્ય ભાવે. બરાબર છે, જ્ઞાનીને શુદ્ધ પ્રેમ તો પારિણામિક ઉત્પત્તિ છે. શું છે? અચ્છા, એ લઈને જ આવે. બરાબર છે, ના લઈને એટલે એની દશા, અને રિયલમાં દશા, રિયલની રિલેટિવની દશા, અને રિલેટિવની પ્યોરિટી સાથે કલ્યાણનો જે ભાવ છે, જગત કલ્યાણનો, એને લીધે ઉત્પન્ન થયો છે. શું થયું છે? અચ્છા, એ શુદ્ધ પ્રેમમાં બીજી વાત સમજવા જેવી છે. દાદા કહે છે અમે સસ્પૃહ નિસ્પૃહ છીએ. શું છે? સસ્પૃહ નિસ્પૃહ. અમે એકલા નિસ્પૃહ બી નથી. આપણે માનીએ કે ચાલો ભાઈ કોઈનું રિલેટિવ શું જોવાનું, તો કે હા રિલેટિવ નહીં જોવાનું. પણ રિલેટિવ નહીં જોવાનું એટલે હું એનાથી અલુપ થઈ ગયો, મોઢું ફેરવી લીધું, ઉદાહરણ ના ના ના, બાય બાય જઈ શકે દૂરથી કરી દીધા, તો કે ના, રિયલ જોવાનું અને રિયલ માટે મથવાનું. એના રિયલ માટે મથ્યો, મારા રિયલ માટે મથ્યો છું. શું છે? અમે સસ્પૃહ નિસ્પૃહ છીએ. અમે તમારા રિલેટિવ માટે કશું અમે બહુ એને લક્ષમાં ના લઈએ, પણ રિયલ પર પૂરું લક્ષ આપીએ. બરાબર છે, પ્રેમ રે ની તો ના રે. અચ્છા, આપણે તો એકલું રિલેટિવ જોઈએ તો શુદ્ધ પ્રેમ ના રે. એ તો બંને જોતા હતા. હા, તો જ રે, શુદ્ધાત્માના પ્રગટ થયેલા શુદ્ધાત્માનું શુદ્ધાત્મા વ્યવહાર, શુદ્ધાત્મા દ્રષ્ટિએ કરીને થતા વ્યવહાર થી લક્ષણ છે. પણ એમાં બહુ બધી વસ્તુ આવે, આખું શીલ આવી જાય. શીલ થી તો બહુ ઉપર છે, બધા ઉપર છે.
છેલ્લી દશાનું એક બાય પ્રોડક્ટ છે મારી દ્રષ્ટિએ. દીપકાનંદજી સાહેબ, કઈ પ્રકાશ જો આપણે સામ સામું કઈ સ્વાધ્યાય કરી શકીએ આમાં, એ વિતરાગોની એ ભૂમિકાને સમજવાની કોશિશ કરતા કરતા આપણે એમને પ્રાર્થીને કઈ કરી શકીએ, શું કરી શકીએ? અને વિતરાગોને એવું જ છે, મહાવીર સંપૂર્ણ વિતરાગ છે, પણ શું કે છે, આવો ગૌતમ, તે આવો ગૌતમ માં તો ગૌતમ આખા ઓગળી જાય છે. દીપકભાઈ તમે શું કહો છો આ બાબતમાં? દીપકાના એમની કલ્યાણ ભાવના, ને મને તો એવું સમજાયું કે આખા બધા મેઇન સંબંધો બધા વેરના છે, એટલે દાદાનું જો આખું જીવન જોઈને છેક સુધીનું, તો એમાં ઘણા બધા એપિસોડ એવા બધા આયા કે એના પરથી સમજાય કે પ્રેમ સ્વરૂપ થયા સિવાય છૂટાય નહીં. એટલે એમણે તો એક ધારો પ્રેમ જ આપ્યો, અને પાછળ છૂટવાની ભાવના અને સાથે કલ્યાણ ભાવના. કારણ કે દાદા એક વખત એવું કીધેલું કે માજી, હા એક મિનિટ, મુકુલભાઈ ને ખાલી ચડી, હા એટલે આપણે શું કહીએ કે એક વખત એવું થયેલું, વાત જતી રહી પછી અસર મુક્ત ની વાત. મહાત્મા ડોક્ટર રમેશ ભટ્ટ નો એક વાક્ય મેં લખી રાખ્યું છે, ઘણા વખત મારા પેપરમાં લખ્યું હતું, એમણે લખ્યું હતું એ ચોપડીમાં, આજ્ઞા શબ્દ નો અર્થ આ આ, પછી જ્ઞાન એટલે જાણવું, આ જ જાણવા યોગ્ય છે. પછી એમણે લખ્યું હતું દાદાનો પ્રાથમિક પરિચય આપે છે, પહેલા પ્રાથમિક પરિચય આપે છે, પછી ધીમે ધીમે એ આપણા આંતરિક જગતમાં પ્રવેશે છે. એટલે એ જરા સમજાવો ને બધું. આ મને ચોટી ગયું હતું વાક્ય લખેલું, કેટલા વર્ષોથી લખેલું વાક્ય. એટલે રમેશભાઈ ભટ્ટ તમારો પણ એમની સાથેનો લેખ છે અંદર. હા, રમેશભાઈ ભટ્ટ પહેલા પૂજ્ય મોટામાં જતા મળે છે, અને કલ્યાણના બહુ મોટા નિમિત્તોમાંના એક નિમિત્તે ત્રિપુટી, બરાબર છે, આખી ત્રિપુટી એમની, રમેશભાઈ ભટ્ટ, રાધેશ્યામભાઈ શર્મા અને વિષ્ણુભાઈ પાઠક, તે સમયે એમના બધા પુસ્તકો તો પુરુષાર્થ વિચક્ષણ, પવિત્ર આત્મા, વિચક્ષણ ને બહુ સૂઝવાળા, અને સૌથી મોટું કોઈ દુનિયાવી ખપ નહીં, એમને માન નો ખપ નહીં, ભીખ નહીં, બરાબર છે, એવા માર્ગમાં. એટલે સીધું માખણ એમને હૃદયમાં પડે. શું પડે દાદા? કે તમારે ભૂખ ને ભીખ નહીં હોય, તમે સરળ હશો, તમારે કઈ કરવું નહીં પડે, મારી હાજરીથી બધું થઈ જશે અંદર, એવું. એટલે એમણે જે તારણ કાઢ્યું, નવું નથી કર્યું એમણે, પણ દાદાના વચનોનું તારણ કાઢીને જે સંકલન કર્યું, જીવન ધર્મ, પુરુષાર્થ ધર્મ અને સનાતન સુખ. આજે સનાતન સુખ દુનિયામાં, એટલે આપણા સત્સંગ જગતમાં હાઈએસ્ટ ડિસ્ટ્રીબ્યુટેડ બુક હોય, અને હાઈએસ્ટ ઇફેક્ટિવ બુક. બ્યાસીમાં દાદાજી આવ્યા તો ખૂબ પુસ્તકો એ સનાતન સુખના જ લઈને આવ્યા હતા. હા, પણ એ જ કહું છું, હવે એમાં બહુ કંઈ નથી લખ્યું, દાદાની જ વાણીને આપતા વાણી ત્રીજા ભાગમાં જે સંકલન હતું એ જ મૂક્યું, પણ એમની આગવી સૂઝ કે આ ઉઠાવીને મૂકું તો જગતને કેટલું કામ લાગશે, કામ લાગે, બરાબર છે. અને પુરુષાર્થ ધર્મમાં એમણે બધું સંકલન કરીને બહુ સુંદર રીતે મોતી બનાવ્યું, બહુ સરસ
એટલે કહેવા એમ માગે છે કે એમની જે સૂક્ષ્મ એમની સમજણ દરેકની સમજણ હોય આજ્ઞાનું એ વિશ્લેષણ કરે છે. જ્ઞ એટલે જાણવું હોય આપણું સાહિત્ય વાળાને બધું ખબર કે જ્ઞ અને અજ્ઞ અને પ્રજ્ઞ એ જ્ઞાન ને પ્રકાશ ને લાગુ પડે બધું એટલે એમને જોડ્યું છે. પણ આપણે તો સીધા સાધા માણસો એટલે આપણે સીધું સાધું કરવું કે જ્ઞાની એ કહેલું એ કરવું એ આજ્ઞા આજ્ઞા એ કર્મ અને આજ્ઞા એ જ તપ. આ વાત છે. પણ બીજી વાત એની મહત્વની છે, સંશોધનાત્મક દ્રષ્ટિથી જુએ છે કે દાદા કેવી રીતે કામ લે છે. એટલે કોઈ પણ આવે છે એટલે દાદા નામ પૂછે છે, પોતાનું આમ તેમ થોડો વ્યવહારની વાત કરે એટલે પેલો જોડાય. જોડાય તો એની હાજરીથી જ જોડાય છે. પણ વ્યવહારમાં એકદમ તમે કોઈને કહો તો એકદમ ના જોડાય ને, આવો મુકુલભાઈ શું કરો છો આમ છે તેમ તેમ થોડી. અને પછી સીધા આંતરિક વિશ્વમાં પ્રવેશ કરી જાય છે કે છે કે તમે મુકુલભાઈ કે તમારું નામ મુકુલભાઈ એટલે પેલો અંદર શંકા બરાબર છે અને એમાંથી અંદર જાય છે કે તને ચિંતા થાય છે, તને કંટાળો થાય છે આમ છે તેમ છે. એટલે પછી આખું આંતર વિશ્વ ખુલ્લું થાય છે. એ આમની દ્રષ્ટિની શોધખોળ છે કે દાદા કેવી રીતે લોકોને પમાડ્યું દાદા એમ ખ્યાલ. પણ એ તો નૈસર્ગિક છે દાદાનું, શું છે બંનેનું નૈસર્ગિક છે, એમનું જોવાની આવડત અને દાદાની દશા. કારણ કે દાદાએ ના કહ્યું કે મને હજી એક વાળ જેટલું કોઈ સમજી શક્યું નથી અને મને અહીંયા બહુ જ કહેતા હતા કે જેમ છે તેમ કોઈ જગત સમક્ષ રજૂ કરી શક્યું નથી. જો જેમ છે તેમ થોડું બી જગત સમક્ષ રજૂ થયા કરી શકે એવું કોઈ નિમિત્ત હોત તો બહુ કામ થાય. પણ હવે જે છે તે છે, એમાં રમેશભાઈએ ઘણું નિમિત્ત તરીકે કામ કર્યું. પણ એ સાહિત્યનો જીવ, એ એ શબ્દની સમજણનો જીવ એટલે એ દિશામાંથી ગયા. કેટલાક સાહિત્યના એંગલમાંથી જાય, કેટલાક આ એંગલમાંથી જાય, આ બધું છે. અનુભવ તો ખરો જ, અનુભવ તો બધાને, પણ અનુભવ પછી જગતને ઓળખાણ પાડવા માટે તમે કઈ રીતે દાદાને બોલવો અને વર્ણવો છો, દાદાને કઈ રીતે રજૂ કરો છો એની વાત છે. બરોબર. અચ્છા અચ્છા. એટલે દાદાજી અહીંયા બી કહેતા હતા કે આ જ્ઞાન તો અમે બાળક બુદ્ધિનું તમને મળ્યું છે, પણ હજુ છે ઘરડાઓનું મળશે ત્યાર તો એનો કેટલું મળશે, એટલું અંદર છુપાયેલું છે પણ કોઈ પૂછનાર નથી કે છે. વાંધો નહીં, આપણે તો પ્રાર્થના કર્યા કરવાની કે દાદા જેમ છે તેમ અનુભવાય એવી કૃપા કરો. એટલે એમ કરતા કરતા જવા સાગર. આપણી પાસે એ સ્વતંત્ર શક્તિ નથી, પણ આપણી ભાવના શક્તિ, નિશ્ચય શક્તિ, પ્રાર્થના શક્તિ એ બધું કામ કરે શક્તિ. બરાબર. પછી દાદા એ કામ કરવાનું છે. બરાબર છે. કલ્યાણ નું નિમિત્ત કેવું હોવું જોઈએ કે અમારા, અમે તો એમ કે પટેલ એટલે અમારો વ્યવહાર અમુક થોડો બરછટ હોય, પણ ત્યાં જયારે કવિરાજશ્રી એ લખ્યું કે 24 તીર્થંકર ભગવાન નું પદ રચાયું અને ગવાયું, ત્યારે દાદાએ કીધું કે કવિરાજે આટલું બધું લખ્યું છે તો હવે અમારે એવું થઈ જવું પડશે, એવી વાત સાંભળી છે. વચનો હવે નીકળેલા એટલે, અને એમનું આખું જીવન જોઈએ આપણે તો એમણે જેટલી બધાની કેર કરી છે, આજુબાજુ નજીકના સેવામાં રહેનારા જે સેવામાં હતા, હવે એને હું કોઈ એ નથી કેતો, પણ આપણે કહીએ કે એ લોકો સેવાના લક્ષ્ય જ કરીને રહેતા હતા. દાદાને શું થાય, દાદા માટે શું થાય એનું બિલકુલ રહ્યું નહોતું, ફોર વોટ એવર રીઝન. અને એમાં પણ દાદા પોતે વચ્ચે પડીને એવા પ્રેમથી બધાને અને એવા સમાધાન સાથે માર્ગદર્શન આપ્યું કે જેના આધારે લોકોની પકડ એ સેવા માટે પણ છૂટી ગઈ અને બીજા બધા જે નજીક આવ્યા તે કલ્યાણ ભાવનામાં બહુ ઊંચા નિમિત્ત બન્યા. કારણ કે નજીક આવે તો જ કંઈક થાય, એટલે આ બહુ મોટી વાત થઈ જાય છે કે એક નિમિત્ત એનું પ્રેમ સ્વરૂપનું કે અમારું નિમિત્ત કશે એવું થાય કે અમને વઢવાનું છે ને, તો બહુ સારી રીતે કોઈ બીજાને નિમિત્ત બનાવી દે. એમ કે તમારાથી ગુસ્સે થઈને કે નારાજ થઈને મારી પાસે આવશે, પણ મારાથી નારાજ થઈને વખતે આટી પડે ને વાંધો પડે તો કે બીજા કોઈ દરવાજા નથી કે જ્યાં સમાધાન થાય.
એટલે એ પણ પોતે એનો દોષ માથે લઈને એના પ્રતિક્રમણ કરેલા છે, કોઈને નિમિત્ત બનાયા એના, એટલે બરાબર છે. જય સચિદાનંદ. જય સચિદાનંદ. આગળ જઈએ. હા હા બરાબર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. ખરે જાય હમકો દ્રષ્ટિ મિલી દાદા સે ઓર હમ દ્રષ્ટા થઈ ગયા હમ ક્યારે કરવાનું છે આપ નજદીક રહે કે બોલો ખરે જી આવાજ નહી ફોન ફોન સે નજદીક રહો બહુ દૂર મત રહો અચ્છા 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 મેં કે આપકો અચ્છા આવાજ આતા હૈ અભી હા હમકો દ્રષ્ટિ મિલી સર હા દાદા સે ઓર દ્રષ્ટા હમ લોગ હો ગયે હૈ અભી ઓર યે કભી કભી મન મે આતા હૈ કે કામ કાઢવાનું છે અત્યારે અને કામ કાઢવાનું અમારે હાથ માં છે કારણ કે આ જો પુદગલ છે એ એના જે આચાર વિચાર એ પાછળા ભાવના હિસાબમાં છે પૂતગલના એ પુરાના જો ભાવ આચાર મને વિચાર જો ભી હે હમારે પુરાને ભાવ કે કારણ હે ના કર્મો કે કારણ હે તો ક્યા યે કામ કાઢ સકતે હે કે હમ લોગ નહીં અરે ભાઈ ખરે જી જવાબ દો ક્યા જી જવાબ આપો હા યસ યસ હા ખરે ભાઈ ને આજ પ્રશ્ન કેમ વારે વારે આવે છે લાસ્ટ ટાઈમ પણ તમે આવું જ પૂછ્યું આજે પણ આવું જ પૂછ્યું એનો ટૂંકો જવાબ એવો છે કે જો કામ કાઢવાનું હાથમાં ના હોત તો દાદા ભગવાને એવું કહ્યું હોત કે તમે કામ કાઢી લેજો દાદા ભગવાન કામ કાઢવાનો પ્રયત્ન કરવાનો આપણે નહીં નહીં મારી વાત સુનો ઢંગ સે સાયન્ટિસ્ટ કા એક ભી શબ્દ આગે પીછે મત કરો દાદા ભગવાન બ્રહ્માંડ કે સાયન્ટિસ્ટ હે અને બોલા એમણે કહ્યું કે તમે કામ કાઢી લો આગળ ચાલે એવું કહ્યું કે મારી હાજરીમાં જેટલું કામ થઈ જાય એટલું ઉત્તમ આ પરપોટું ફૂટી ગયા પછી શું કરશો પણ જેને મળી ગયું છે ને તો કામ કાઢી શકાય છે આપતા પુત્રોને એવું કહ્યું આખો અવતાર એમાં આપી દો પણ કામ કાઢી લો કાઢી લો એ પુરુષાર્થની વાત છે જાગૃતિની વાત છે જાગૃત રહીને પૂતગલની ગાંઠો ઓગાળવાની વાત છે આ જ વાત આપણે ગયા સત્સંગમાં પણ થઈ ઘણા બધા સત્સંગમાં થઈ એટલે મારી મહાત્માઓને નમ્ર વિનંતી છે કે આ જૂનો માલ ને જૂનું થાય છે મારા હાથમાં શું છે વાત મૂકી દો એ તો આપણે સત્સંગ શરૂ જ નથી કર્યું એવું લાગે છે પહેલો સિદ્ધાંત એ છે કે એના એ તો પર અને પરાધીન નિશ્ચેતન ચેતન છે હું શુદ્ધાત્મા છું એનાથી મુક્ત એવો હું શુદ્ધાત્મા છું તો પછી આખી વાત તો પુરુષાર્થના લેવલ થી શરૂ થાય છે બરાબર બરાબર અને પૂતગલ ની ઉપર આપણે જાગૃતિ મૂકીએ શક્તિ માગીએ પ્રતિક્રમણ કરાવીએ ને ટેકો ન આપીએ એનો પક્ષ ના લઈએ એનું ઉપરાણું ના લઈએ કેટલા બધા સાધન આપેલા છે છતાં પછી કઈ થઈ જાય છે તો દાદાએ કહ્યું વાંધો નહીં તું પડી ગયો એનો મને વાંધો નથી પણ તું આ રીતે એક કલાક શક્તિ માગ પ્રતિક્રમણ કર પાછો પર એનો ખટકો રહેવો જોઈએ આ જૂનું છે હું એને પોષ્યા કરું તો હું સત્સંગ પામ્યો જ નથી એવું લાગે છે મને તો અથવા સત્સંગ મને કઈ જુદી જ રીતે સમજાઈ ગયો છે સત્સંગ પોતે શુદ્ધાત્મા અને પ્રકૃતિની અશુદ્ધિઓને શુદ્ધિકરણ કરાવવા માટેનો એક સરળ પ્રયોગ આપેલો છે દાદાએ એવું નથી કહ્યું કે તમે પૂતગલ ચોખ્ખું કહ્યું કે પૂતગલ કે છે તમે શુદ્ધ થઈ ગયા પણ અમને શુદ્ધ કરો તો તમે છૂટશો તમે અમને અશુદ્ધ કરેલું છે હવે તમે અમને શુદ્ધ કરો ઉદગલ કા બાહ્ય ચારિત્ર જબ સંપૂર્ણ પરિપૂર્ણ હોગા વો બાત અલગ હૈ મગર આંતરિક ચારિત્ર ઓર આંતરિક મેરા જો પૂતગલ સે મેરા યુદ્ધ હૈ યા પૂતગલ સે મેરી જાગૃતિ પૂર્વક કી જો અંદર કી પુરુષાર્થ યાત્રા હૈ વહાં કામ નિકાલના હૈ બિલકુલ સહી વાત હે સહી વાત
दादाजी ने बताया आंख में एक छोटा सा कचरा पड़ता है ना तो अभी दौड़ता है, आधी रात को भी दौड़ना पड़ता है क्योंकि वो इतना खटकता है, इतना खटकता है कि ना पूछो बात। मुझे तो अनुभव होता है क्योंकि पेशेंट मेरे पास आते हैं, मैं भी जानता हूँ। ऐसी फाइव लेग की गलतियां, पुरानी छोड़ो, अभी जो निकल रही है वो आंख में जो कस्तर है ऐसी खटकनी चाहिए, तब जाके वो निकलेगी। क्या करेगी? तब जाके बाहर निकलेगी, नहीं तो हम उसके ऊपर लीप के सो गए कि तो पुराना है, जब जाना है जाएगा, तो फिर वो रहेगा आराम से। तो वो समझ जाता है कि मालिक अच्छे हैं, अपने को खुराकी दे रहे हैं। क्या कर रहे हैं? खुराकी दे रहे। डॉक्टर साहब, चलो आगे चले। डॉक्टर साहब, हाँ जी, इसके संबंध में जी डिस्चार्ज को कैसे हैंडल करना चाहिए वो जरा बताइए ना। देखो, डिस्चार्ज के ऊपर पहली बात यह है कि मैं निश्चय निर्णय से शुद्धात्मा हूँ, मन वचन का इससे भिन्न ऐसा शुद्धात्मा हूँ। तो पहली चीज ये है कि जैसे हमारे शरीर में कोई रोग है तो हम उसे जो भी अवेलेबल साधन है उससे पहचान लेते हैं, डायग्नोस कर लेते हैं। डायग्नोस कर लेने के बाद उसके जितने भी सारे ट्रीटमेंट के रास्ते वो ढूंढ लेते हैं, एलोपैथी, होम्योपैथी है, एक्यूपंक्चर, एक्यूप्रेशर है, मगर कुछ भी करके हम उसको निकालने के पीछे पड़ते हैं। उसी प्रकार से ये जो फाइल एक का डिस्चार्ज निकल रहा है, पहले तो मेरी नज़र में आना चाहिए कि कहाँ कहाँ किस प्रकार की गलतियों का माल भरा हुआ है। तो डायग्नोसिस हो जाना चाहिए कि ये प्रकृति में विषय कहाँ परेशान करता है, ये प्रकृति में लोभ कहाँ परेशान करता है, कपट कहाँ परेशान कर रहा है। फिर डायग्नोसिस हो गया, पहचाना, दादा ने बोला प्रकृति की फोटो निकालो, तो अपने आप उसकी ट्रीटमेंट के लिए सब हम उपाय लगाए। ऐसे उपाय लगाने हैं कि हे दादा भगवान, आप सब में से मुक्त हो गए तो मुझे शैलेश के विषय में से मुक्त होना है, शैलेश के लोभ में से मुक्त होना है, शैलेश के कपट में से मुक्त होना है। उसके पीछे पड़ जाना चाहिए। क्या हो जाना चाहिए? अरे एक सादी उल्टी वॉमिटिंग होने लगती है ना, तो अभी हम रोग के एटलीस्ट वॉश बेसिन तक चले जाते हैं, जहाँ बैठे हैं वहाँ वॉमिट नहीं कर लेते, कितना भी फोर्स होता है। क्यों? क्योंकि हम समझते हैं कि ये गलत होगा। तो ये डिस्चार्ज कोई ऐसे निकल जाने देने की चीज नहीं है, उसके ऊपर पूरी जागृति से उसको पहचान के हमारा पूरा पुरुषार्थ का फोर्स लगा के हम काम करें। तो 90% चीज ऐसी है कि दादाजी ने बताया शुद्धात्मा दृष्टि होते ही वो साफ हो जाए। पद में आया था कि अपनी दृष्टि रख के उसको छेद दो, वेद दो, ऐसा आया था पद में। पहला पद जो लिया ना, पहलू पद जो लीधु ने, एमां आयुं तो कि तमारी दृष्टि मूकीने ने छेदी नाखो। एटले जे डिस्चार्ज में भूलो वाला खूणा छे, वागे एवा खूणा छे, नड़े एवा खूणा छे, ओळखाई जवा जोईए, एनी पर आपणी शुद्धात्मा दृष्टि मूकीने प्रज्ञा पासे ने दादाना विज्ञानमां बधी जातना साधनो छे के जेनाथी मारे एनी पाछळ पड़ी जवुं जोईए कि आ कैंसर तो मटवुं ज जोईए हवे एम करीने, पछी जे रहे तेने डिस्चार्ज कहेवाय। आमां लख्युं छे ने, अवड़ा विचारों ने तुरत ज भूसवा, आलोचना, प्रतिकमण, प्रत्याख्यान, चोट संगी, अटकण ने चीर, ज्ञान कटारे, दृष्टि फेंकी तत्क्षण छेदी नाख भाई। आ कविराजे लख्यु छे के दृष्टि एनी पर मुक्त, चोट पर, संग पर, अटकण पर, अने एनी छेदी नाख। कारण के पुद्गल शुद्धात्मा दृष्टि थी भलभलू पुद्गल चोख्खू थई जाय छे, छेदाई जाय छे, भेदाई जाय छे, एनी एटलानी कशी शक्ति नथी। पण आपणे ए डायग्नोसिस करवा माटे पाछळ पड़वू पड़े, नक्की करवू पड़े। डायग्नोसिस ले ओळखाई गया पछी बधा ज प्रकारना पुरुषार्थना साधन वापरवा पड़े, अने दादाने साथे राखी शक्ति मांगीने सिन्सियर पाछळ पड़ी जईए तो बलबला डिस्चार्ज ने चोख्खू थई गए छूटका। अक्रम विज्ञान दादा कहू एवुं छे कि एक कलाकमां क्यांथी क्यां पहोंची जाय। जो क्रम मार्ग पण स्थूलीभद्र એટલા બધા મોહમાં ફસાયેલા અને પુરુષાર્થે કરીને 180 ડિગ્રી એકદમ સુંદર થઈ શકે છે, ક્રમ માર્ગમાં પણ જીવ એકદમ નીચેથી એકદમ ઉપર જતો રહે છે પોતાની પુરુષાર્થ શ્રેણીએ કરીને, તો આ તો અક્રમ પ્રાપ્ત થયેલું છે। પણ કમનસીબી એવી છે કે અક્રમવાળા ડિસ્ચાર્જ શબ્દને બહુ લૂઝલી વાપરે છે। માફ કરજો, મારાથી એવું બોલાય નહીં, પણ મને એવું લાગે છે કે દાદા એ હિસાબે આપણને આપ્યું વિજ્ઞાન, એને બદલે જય સચિદાનંદ। કબ તક કરને કા સાહેબ? હા બોલો।
डायग्नोसिस कब तक चलता रहेगा सर? जहां तक रोग सब निकल नहीं जाए वहां तक। स्वास्थ्य में स्व में हम निरंतर स्थिर नहीं रह सके वहां तक। स्वस्थ का मतलब है स्व में रहना। ठीक ठीक। और दूसरी भाषा में केवल ज्ञान होने तक ये चलता रहेगा। यदि दादा की 4 डिग्री की गलतियां बाकी रह गई, दादा ने जो 4 डिग्री ने भूलो बाकी रही अने एनी पर एनो पुरुषार्थ हतो तो आपणे तो हजी चालो। डॉक्टर साहब जी, इसके बारे में जरा बताओ ना। हाँ जी, सॉरी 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 सॉरी, ये नहीं, ये नहीं, ऊपर वाला ओके, ये दिस वन। आ કુદરતનો ગહન કોયડો છે, આમાંથી કોઈ છૂટેલો નહીં, અને જે છૂટ્યા તે કહેવા રહ્યા નહીં। હું કેવળ જ્ઞાનમાં નાપાસ થયો એટલે તમને કહેવા રહ્યો છું, માટે સંભાળીને તમારું કામ કાઢી લો, આ તમારું જ છે, અમે તો ખાલી કામ કઢાવવા માટે બેઠા છીએ। ખરે સાહેબ, વસ્તુ થાય એવી ના હોય એમાં જ્ઞાનીનો આવો શબ્દ નીકળે જ નહીં કે તમે કામ કાઢી લો। જ્ઞાની કરતા ભાવ કરો કરાવો કરતા પ્રત્યે અનુમોદથી મુક્ત હોય, પણ આ પુરુષાર્થ છે માટે કહે છે તો કે આ કુદરતનો ગહન કોયડો છે, ખરેખર આ અંદરની મશીનરી અને બહારના સંજોગો જે અને આધાર જે કેવી રીતે ચાલી રહ્યા છે અને એમાં પોતે જ પોતે કેવી રીતે ફસાઈ ગયો છે આ પૂતગલ ભાવોમાં અને પૂતગલની વિશેષ ભાવમાં ઊભી થયેલી બધી ભૂલો કશાયો વિષયોમાં કેવી રીતે પોતે પોતાની જાતે પકડ્યું છે, પછી એણે નથી પકડ્યું, પણ આ ગહન કોયડો ને એના લીધે આખું બ્રહ્માંડની જે દેખીતી સૃષ્ટિ ઉભી થઈ ગઈ એમાં કોઈને સમજાય નહીં, એ કોયડો ઉકલે જ નહીં, અને જેને ઉકલી ગયો એ સીધા સિદ્ધ ક્ષેત્રમાં ચાલ્યા ગયા, કોઈ ઉભા રહ્યા નહીં, તીર્થંકરો હતા પણ એ વિતરાગ ભાવે જેટલું નીકળ્યું જેટલું સમજાય એટલું સમજાઈ ગયું। દાદા કે જે હું કેવળ જ્ઞાનમાં નાપાસ થયો એટલે તમને કહેવા રહ્યો છું, આ બધી જે વાતો આપણે અમને આજે ચાવીઓ અને સૂક્ષ્મ રહસ્યો ખુલ્લા કર્યા છે, બધા શાસ્ત્રો જોઈ લો સાહેબ દુનિયાના, અને શાસ્ત્રોના જ્ઞાતા પાસે સમજુ પાસે બેસીને સમજો, પણ આ ચાવીઓ નહીં જડે સાહેબ, કે જેનાથી આપણી યાત્રા થઈ શકે। તો કે છે કે હું કેવળ જ્ઞાનમાં નાપાસ થયો એટલે તમને કહેવા રહ્યો છું, માટે સંભાળીને તમારું કામ કાઢી લો। એક બાજુ સંપૂર્ણ કરુણા છે આ વાક્યમાં, અને એક બાજુ આપણને જાગૃત કરવા માટેની એમની પૂરી આખી જાગૃતિમાં આવીને પુરુષાર્થે કરીને કામ કાઢી લો। સર, એ દો શબ્દ હે ને, કેવળ કામ કાઢી લો, અને આપણે દરરોજના વ્યવહારો છે એ ઘણી વખત એ મિક્સઅપ થઈ જાય છે, કામ કાઢવાનું અને દરરોજના વ્યવહાર કાઢના એ અર્થ કાઢવાનો, દોનો ડિફરન્ટ હો જાતે। કામ કાઢના તો હમારે હાથ મે હે કે નહીં હે, કભી કભી એસા ભી સોચ મે આ જાતા હે। વ્યવહાર કો લોગ સમજે હી નહીં, વ્યવહાર ને લોકો સમજ્યા જ નથી। નહીં નહીં, ક્યોંકિ કઈ સાલ સે અપન લોગ અભી જૈસે અપન લોગ ડિગ્રી લેતે હૈ સબ કોઈ ભી, તો પર્ટિક્યુલર ના યે 5 સાલ કી ડિગ્રી હૈ, 10 સાલ કી ડિગ્રી હૈ, 20 સાલ કી ડિગ્રી હૈ, કબ તક યે ડિગ્રી મે પઢતે રહેંગે, ચલતે રહેગા, હોતા રહેગા। ભાઈ ખરે ઇનકો એક હી સાલ મે પાસ હોના હૈ, જેને એક જ વર્ષ માં પાસ થવું, કેટલું ચોટલી બાંધીને વાંચે કે ના વાંચે, પણ પાસ થઈ શું તો ના વાંચે તો ના પાસ થાય, 5 વર્ષ પછી ના પાસ થાય, 10 વર્ષે ના પાસ થાય, એટલે તમારી વારે વાર તમારે કેટલું ઝડપથી પાસ થવું છે એમાં દાદા શું કરે, છતાંય દાદા એ લિફ્ટ માં બેસાડ્યા તમને કરુણાથી આપણે બધાને, કે ભાઈ લિફ્ટ લઈ જશે, પણ પછી જોડે જોડે કહ્યું ભાઈ બહુ ભજીયા ખાવાની ટેવ હોય તો થોડાક વધારે સ્ટેશન કરશે, શું કરશે, અને એક અક્રમમાં પાછું એવું આવ્યું કે ટિકિટ તો અમે મુંબઈ સુધીની આપી, પણ વલસાડમાં ઉતરી પડે પાઉવડા ખાવા, કે પાલઘરમાં ઉતરી પડે તો અમે શું કરીએ, એ તો હિસાબ હોય ને સાહેબ એનું, તો બિંદાસ પાસપોર્ટ છે એવું માની ના લેશો। यदि आप जागृत है, यदि आप पुरुषार्थ करना चाहते हैं, यदि आप ये जो मिला है उसकी कीमत करना चाहते हैं, तो बहुत सरल और सहज है।
मगर यदि आप उसको पासपोर्ट समझ के बिंदास रहना चाहते तो शायद पता नहीं कि अभी कौन आएगा और हमें तरण तारण हार बनेगा हमारे लिए। एक बात तो मुझे मेरी समझ में आई है कि जब तक मैं अंदर में निरंतर शुद्धात्मा स्वभाव में रह नहीं सकता और दूसरी बाजू जब तक ये प्रकृति बिल्कुल शुद्ध नहीं हो जाती, जो दादाजी की चार डिग्री कि वो सब कुछ क्षीण मोह बारहवें गुणस्थान की दशा, वहां तक मेरा काम कंप्लीट होने वाला नहीं है। डिस्चार्ज बोलो, चार्ज बोलो, अक्रम बोलो, क्रम बोलो, जो बोलना है वो बोलो, तो रीत है। रिजल्ट हैज टू बी एंड पॉइंट, जो आपकी भाषा में आप बोलते हैं ना पॉइंट केमिकल प्रोसेस का, उसका ये है कि निश्चय में निरंतर शुद्धात्मा का स्पष्ट अनुभव और व्यवहार में मन वाणी काया के बाद में प्रकृति की एक भी गलती बाकी नहीं, संपूर्ण शुद्धिकरण 360 डिग्री तब जग पहुंचेगा, क्षीण मोह बारहवीं गुण स्थानक की दशा, तब जाके मेरी यात्रा की पूर्णाहुति होगी। वो आप डिस्चार्ज मोह बोलो, गलन हो रहा बोलो, निर्जरा बोलो, जो आपको जिसको जो पसंद है वो बोलो। जिसको अभी भी संसार व्यवहार का दुख थोड़ा थोड़ा पसंद है, जिसको अभी भी अपने अनंत सुख में बाधा पसंद है, वो धीरे धीरे जाए ना, कहाँ उसको बोले डिस्चार्ज बोले, गलती बोले, वो सब कुछ बोल ले तो अपना सुख थोड़ा कम होगा, उससे ज्यादा क्या होगा, वापिस लाएंगे। और जिसको वो पसंद नहीं, दादाजी के बोले हमको तो एक क्षण भी हमारा आनंद चला जाए वो पोसाता नहीं था, इसलिए हमको हमारी छोटी सी गलती भी बहुत बड़ी दिखाई देती थी, छोटी सी मैंने ए एम पटेल की एक उसको सर गलती नहीं दिखाई देती, वो मस्ती में रहता हो तो क्या, जो जिसको गलती नहीं दिखाई देती है अपनी हाँ, और मस्ती में रहता है तो कोई नहीं, मस्ती करते करते रहे, पुण्य पुण्य इस्तेमाल कर रहा है, पुण्य खत्म हो जाएगा तब जो मुश्किलें आएगी उससे सहन हो नहीं पाएगी, क्यों तब मस्ती नहीं रहेगी उसके पास, क्योंकि वो मस्ती ज्ञान का परिणाम नहीं है उसका। आते हैं, मैंने महात्माओं को भी देखा है बड़ी बड़ी मुश्किलें आती है। नहीं नहीं, महात्मा को सर ये ज्ञान मिलने के बाद में मुश्किल तो आना नहीं चाहिए, मुश्किल शब्द ही निकल जाना चाहिए, मगर निकल नहीं जाता है, नहीं निकलता है। नहीं नहीं, आप ये अंदर है ना, मुश्किल शब्द है ही नहीं सर कि मुश्किल या उसे ऐसा कभी लगता तो, नहीं मुझे तो फिर आप किसके लिए बात कर रहे हैं ये सब? नहीं नहीं, मैं मेरे खुद के लिए बोल रहा हूँ सर। तो आपके पास मुश्किल नहीं है तो फिर बात क्यों कर रहे हैं? नहीं नहीं, एक कभी कभी ऐसा हो जाता है जब से ये ज्ञान मिला है तो एक अंदर से न्यूट्रल हमेशा बना रहता है कि आया गया आया गया, कोई भी व्यवहार आता है और व्यवहार चला जाता है। व्यवहार आता है व्यवहार चला जाता है वो बात अच्छी है, मगर उसमें मैं शुद्धात्मा देखना रह गया, उस कौन फाइल का निकाल कर रहा है वो ज्ञान हाजिर नहीं हुआ, जितना पांच आज्ञा का दृष्टि हाजिर नहीं हुआ, इतना व्यवहार तो व्यवस्थित में पसार हो गया मगर थोड़ा कच्चा रह गया, वापिस कुछ ना कुछ उसको संभाव से निपटारा करना पड़ेगा। तो आगे चले दीपक आनंद जी। ओके जय सच्चिदानंद। एक ही स्टेशन पर रुके हैं खरे साहब। नहीं नहीं, वो तो क्या है कई बार वो गाड़ी में कोई प्रॉब्लम होता है ना, वो सब पटरी बदलनी होती है वो सब। ओके शांति का मेहसाणा, पुरुषार्थ में पुरुषार्थ में उपयोगी था वो, अपनी पोतानी यात्रा में महात्मा अपने स्वाध्याय करिए तो बहुत आनंद आवश्य। बाकी आ बधी थियोरेटिकल વાતો તો બરોબર છે। જય સચ્ચિદાનંદ સાહેબ। જય સચ્ચિદાનંદ સાહેબ। હવે તમે જે કઈ વાતો કરી તો બધી બધા પ્રોબ્લેમ જાણે સોલ્વ થઈ ગયા, પ્રશ્ન રહ્યો નહીં એવી ભૂમિકા આખી ઊભી થઈ। પણ આપણો જે નાનો પ્રયત્ન ચાલે છે હું જરા રજૂ કરું જી, કે દાદાએ એમ કીધું કે તને કોઈ પણ મુશ્કેલી આવે તો તું તારા હોમમાં જતો રહે નિજ ઘરમાં, તો સંયોગ તો આવ્યો તો જતો રહેવાનો, પણ
ઉમમાં ગયા ને અને જ્ઞાતા દ્રષ્ટા પણ બેમાં ડિફરન્ટ શું ના કઈ નહીં એક જ હોમમાં જશો એટલે હું શુદ્ધાત્મા છું એટલે જ્ઞાતા દ્રષ્ટા થઈ ગયા ને શાંતિ કાકાને બરાબર છે જૂનારા જાણારા થઈ જ ગયા બરાબર એટલે જ પોતાનું જ્ઞાતા દ્રષ્ટા સ્વભાવમાં ચાલ્યા જવું સ્થિર થવું ચાલ્યા જવું બરાબર પછી આગળ શું કહો છો હવે આગળ હમણાં એક પ્રસંગ બન્યો ગાડી મારી બંધ પડી હવે જેવી બંધ પડી પાછી ચાલુ કરીને પાછી બંધ પડી એટલે મનમાં કેવું ચાલે હવે મિલનભાઈએ ફોન કર્યો કારીગરને બોલાયો કે દાદા અડધો કલાક લાગશે હવે એ વખતે જે ઊભું થયું એ વખતે ચિત્તને હોમમાં મૂક્યું અને એમ રહે નાતા દ્રષ્ટા જુએ છે અને એક વાર રિપેર કરાય તો આનામાં કોઈ ફરી વાર આવ્યો નહીં આ તો કારીગર ક્યારે આવશે એ જે ઊભું થયું ઉપર અંદર એને જોઈને એ ઊભું ન થાય અંદર અજંપો ન થાય એ માટે મેં પ્રયત્ન કર્યો આમાં જ્ઞાતા દ્રષ્ટા રહ્યું કે ન રહ્યું એ મને સમજાવો જો જ્ઞાતા દ્રષ્ટા તો આ જે બન્યું બનવા માંડ્યું એટલે તમને ખ્યાલ આવી ગયો કે હું તો શુદ્ધાત્મા છું હું દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું આ શાંતિભાઈ ને ઊંચું નીચું થાય છે કે નથી થતું એ તમે એ હું જોઉં છું શું છે પછી પ્રજ્ઞા શક્તિ શાંતિભાઈ ને સ્થિર રાખવાનો પ્રયત્ન કરે છે શાંતિભાઈ નો ભાગ રહ્યો કે ના રહ્યો એ હું તો શુદ્ધાત્મા છું તો હું જાણનારો છું શું છે શાંતિભાઈ હલી ગયા તો હું જાણું નથી હલતા તો જાણું છું આપણે અસર મુક્ત માં આ વાત કરી બરાબર પછી પ્રજ્ઞા શક્તિ શાંતિ કાકાને બધું સમજાઈ રહી છે શું સમજાઈ રહી છે અને શાંતિ કાકાને સ્થિર રાખવાની કોશિશ કરે છે પ્રજ્ઞા શક્તિ કારણ કે મન તો બધું બતાડે ને મન તો કે દાદા કે છે અમને બતાડે આ કારમાં બેસી એટલે મન બતાડે કે એક્સિડન્ટ થશે તો કે નોટેડ એટલે પછી સત્સંગની વાત કરે બરાબર એટલે હાલી ગયું ના કહેવાય મને બતાડ્યું કહેવાય શું કહેવાય બરાબર એટલે જ્ઞાતા દ્રષ્ટા રહ્યા તો ખરા તમે જો જાગૃત થઈ ગયા કે હું તો શુદ્ધાત્મા છું શાંતિ કાકા તમને આ ફાઇલ આવી બરાબર સંજોગની ફાઇલ આવી છે જુઓ વ્યવસ્થિત શું કરે છે એમ હવે કેટલીક વાર પ્રકૃતિ શાંત રહી શકે ને કેટલીક વાર ન પણ રહી શકે બહુ કરીએ તોય કેટલીક વાર ઊંચી નીચે થઈ જાય પણ તે આપણે નથી બરાબર વખતે બે વસ્તુ સમાંતરે ચાલતી હોય તે કે પ્રકૃતિ ઊંચી નીચી થાય છે ને પ્રજ્ઞા એને સમાવવા માટે પણ ઘણા પ્રસંગોમાં જુદા જુદા પ્રસંગો આવે અને દાદા હાજર એટલે હું શુદ્ધાત્મા થઈ જાય અને જરાક વાર અંદર જોઈએ એટલે પ્રજ્ઞા પ્રકાશ એટલે પછી પ્રકૃતિને બી લાઈટ આપે ધીમે ધીમે ઠેકાણે સ્થિર પાડી દે એટલે બહુ વાંધો આપણને લાગે કે વાંધો નથી ચાલો આપણે સરખી રીતે પસાર થયા સંજોગમાંથી પણ એક વાર એવું બન્યું કે લંડન જવાનું હતું શૈલેષભાઈ એકલા જ હતા એક મહાત્માનું મેરેજ હતું એટલે શુક્રવારની ટિકિટ અને રવિવારનું કે એવું કંઈ મેરેજ કે એવું કંઈ હતું એટલે એવી રીતે ટિકિટ લીધેલી કે આપણે પહોંચીએ અને પછી બીજે દાડે એમના ત્યાં મહાત્મા લંડનમાં બહુ જ કલ્યાણ કાર્યમાં મદદરૂપ થતા હતા અરુણભાઈ દોશી હવે નથી બધે લઈ જતા અમને એટલે અમારો ભાવ એ ખરો કે એમના દીકરાના લગ્નમાં અમારથી અમે જવાનું હતું સત્સંગ માટે સ્પેશિયલ નતા જતા હવે બન્યું એવું કે અમે શુક્રવારે સિરિયન કે કોઈ ગલ્ફ એરલાઇનની ટિકિટ લીધેલી હવે અમને ખબર નહીં કે ગલ્ફમાં શુક્રવારે બધા જ જાય લોકોને શુક્રવાર બહુ પસંદ અમે તે એરપોર્ટ પહોંચ્યા એટલે પેલાને 25% ઓવર બુકિંગ હતું ગમે તેમ કરીને 25% માણસોને રખડાવવાના જ હતા એટલે નતા જ લઈ જવાના એમ એટલે પહેલા એને બહાનું કાઢ્યું તમારું વજન વધારે છે ઓછું કરીને આવો અમે કહ્યું તું બોર્ડિંગ પાસ આપી દે હમણાં અમે વજન ચેકિંગ બેગ છે ઓછી કરીને તમને પાછ કે ના ના કરીને આવો પાછા પછી કરું પાછા કરીને લાઇનમાં ગયા એટલે કે હવે ફ્લાઇટ ફૂલ થઈ ગઈ છે હવે આજે નહીં જવાય હવે એમ કે ઓફિસમાંથી ટિકિટ લઈને ફરી કરાવડા એટલે ટિકિટ પાછી કરાવડાવજો ઓફિસ શનિ રવિ બંધ હોય પેલા મેઇન ઓફિસ સિટીની
એટલે અમારું બરોબર હાલવા લાગ્યું કે અલે આ અમારી પાસે ટિકિટ છે, બુકિંગ છે, હું લાઇનમાં પહેલો આવ્યો છું. ચોપડીને તને કીધું બોર્ડિંગ પાસ આપતું, આપતો નથી રખડાવવાનો એટલે આવું કરશે. અને એટલા માટે કે અમારાથી પહોંચાશે નહીં, પેલા મહાત્માને ત્યાં મેરેજમાં નહીં પહોંચાય અમારાથી, શું થાય બરાબર. એટલે આવું બધું પ્રકૃતિ હલવા માટે બહુ કોશિશ કરી. હું શુદ્ધાત્મા છું, વિશુદ્ધાત્મા છું, વ્યવસ્થિત છે. શૈલેષભાઈ જુઓ તો ખરા શું બને છે, પણ શૈલેષભાઈ નું પૂતગલ કેમે કરીને ઠેકાણે પડે નહીં. મેં તાઇફો જોયો તે દિવસે શૈલેષભાઈ નો, ખબર પડી કે આજે આ પૂતગલ ઠરતું નથી. જાણ્યું અમે એટલે શુદ્ધાત્મા તો રહ્યા, પણ પૂતગલ ની સ્પ્રિંગ ઠેકાણે ના પડી. મારા મારી જોડે હતા એને જ્ઞાન નહીં પડે આયા બહુ. મને કે શૈલેષ એક વાર ઘરે તો ચાલ, હવે હવે આ લોકો લઈ જવાના નથી, આજે તો નક્કી થયું, પછી આપણે જોઈશું શું કરવું. તે ગયા પછી કઈ વળી સિટીની ઓફિસે ફોન કર્યો કે જે કઈ એનું ઇમરજન્સી લાઈન હશે, બીજે દિવસની ફ્લાઇટમાં લઈ ગયા. પણ એ પ્રસંગ અમારે જોવામાં આવ્યો કે શૈલેષભાઈ તેદાળે હલ્યા રહ્યા નથી, હલી ગયા. પણ બંને ચાલતા હોય ત્યારે પેલો ડિસ્ચાર્જ દેખાય, પુરુષાર્થ દેખાય, નો શુદ્ધાત્મા પ્રયોગ ને જાણનારો છું તે પણ ખબર પડે. પ્રયોગ દેખાય. હવે એની બીજી બાજુ ઘણી વાર સરસ રહ્યું હોય તો તે પણ દેખાય, પણ તે આપણે નથી, આપણે એને જાણનારા છીએ કે જો પ્રકૃતિ ને પ્રજ્ઞાએ કેવું સરસ સમાધાન આપી દીધું, પ્રકૃતિ સ્થિર થઈ ગઈ, હું તો શુદ્ધાત્મા તરીકે જાણ્યું. આપણે સિદ્ધ સ્તુતિ બોલીએ છીએ, ચરણ વિધિ કરીએ છીએ અને બહુ આનંદ થાય છે, તો તે બોલનારો છે પ્રયોગમાં પ્રયોગી, અને પ્રયોગ ને પ્રયોગનું પરિણામ એમાં હું જાણનારો છું કે જો આ કેવું બોલ્યો, કેવો સરસ થયો, હું તો શુદ્ધાત્મા છું, એને જોઉં છું ને જાણું છું. હવે સમજ પડી? સમજ પડી. હવે બધું ઊંચું નીચું થતા પણ જે જ્ઞાન હાજર રહેવાને કારણે કોઈ પણ જાતનું અજંપો કે એવું કઈ થતા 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 બંધ થઈ, તો એ ભૂમિકા પણ યોગ્ય જ છે. હા, અજંપો તો શાંતિભાઈ હવે હોતો નથી. અજંપો ક્યારે કે પોતે અંદર હોય તો જીવ બળે, તો હવે માત્ર શુદ્ધાત્મા માં આવી જ જાય, એનાથી સહન જ ના થાય. હું શુદ્ધાત્મા છું થઈ જ જાય, એટલે અંદર ની નિરાકુળતા નથી. માટે અજંપો કે કઢાપો કહેવાતો નથી, પણ પ્રકૃતિ ને સફોકેશન થાય. શું થાય? સફોકેશન, ઊંઘળામણ, અકળામણ થાય, અકળામણ, અને મોઢા પર હો દેખાય, અને હો દેખાય, એવું બધું થાય. એટલે ખાવરાઈ જાય. શું થાય? શું ખાવરાઈ જાય? પ્રજ્ઞાના પક્ષમાં ના રહીએ તો જરાક પ્રકૃતિ નું લાંબુ ચાલે. બસ આટલું કે આપણે પક્ષમાં છીએ એના આધારે પ્રકૃતિ ની અસરોમાં છીએ, વધારે લાંબી ચાલે કે આપણે નથી. અને હું પુત્રોમાં ઘણી વાર અમારે આ સ્વાધ્યાય અભ્યાસની વાત થાય છે કે જો આપણે શુદ્ધ ઉપયોગીને શુદ્ધાત્મા લક્ષી નથી રહી શકતા તો પ્રકૃતિ એનું કામ કર્યા વગર રહેવાની નથી. અને જો આપણે શુદ્ધાત્મા લક્ષી ને શુદ્ધ ઉપયોગી છે તો પ્રકૃતિ ઉપશમેલી રહે છે, એટલે મોટા ભાગે શાંત રહે છે, એટલે કે આવા બધું પ્રતિમુક્ત રહે છે, ઉપશમ રહે છે, જતી નથી રહી, બધો ડિસ્ચાર્જ એટલે જો જાગ્રત ના રહીએ તો બબુ કે શું થાય? જાગ્રત રહીને આપણે આપણામાં રહ્યા, પ્રજ્ઞાને કામ કરવા દીધું, પ્રજ્ઞાને ટેકો આપ્યો, તો પછી ધીમે ધીમે નિકાલ કરી દે. ઉપશમેલું હોય એનો નિકાલ સહેલો છે, બબુ હોય તારે નિકાલ અઘરો છે. હાથ ના રહેવા દે આપણો, બરાબર, હાથ સ્થિર રહેવા દે, એટલે ઉપયોગ સ્થિર રહેવા દે નહીં. આ વસ્તુ સમજવા જેવી છે, દાદાના વિજ્ઞાન પ્રયોગમાં દાદાએ શુદ્ધાત્મા તો કરી આપ્યા છે, પણ પ્રકૃતિના ડિસ્ચાર્જ કસાયન ઉપશમ કરેલા છે. શું છે? હવે ઉપશમ રાખીને પુરુષાર્થ કરી લેવાનું છે આપણે. શું કરવાનું છે?
બરાબર સરસ જય સચ્ચિદાનંદ અમારો પુરુષાર્થ સારો ચાલે એવી આશીર્વાદ આપો સાહેબ આપણે બધા જ પ્રાર્થના જ કરી રહ્યા છીએ એનો આ પ્રયોગ ચાલી રહ્યો છે બરોબર સરસ સરસ આ તો દાદાના જ્ઞાન થી આટલી ખબર પડે તમારો સવાલ લેવાનો કે કશી ના પડે પણ દાદાના જ્ઞાન થી જોઈએ આવા સવાલો ની ખબર પડે આપણને બહુ મોટો ઉઘાડ થઈ ગયો જ્ઞાન એ જ તમે છો શું છે આ ઉઘાડ એ જ તમે છો અત્યારની બહારની પ્રકૃતિ નથી જોવાની એ તો નિકાલી છે પણ અંદર જે એ જ આપણે અંદરની ભૂમિકા એ જ લઈ જશે તો કે સિમંદર સ્વામી ના ચરણોમાં આગલી સીટમાં અગ્રહરોળમાં સિમંદર સ્વામી પાસે ગીતાબેન અહિયાં ગીતાબેન મ્યુટ કરો શાંતિકાકા એક બીજી નાનકડી વાત મને ઉભી થાય છે કે મહાત્માઓનો આવું કંઈ અકળાવનારો ડિસ્ચાર્જ નીકળી જાય એની પોતાની જરાક જાગૃતિ આગી પાછી થયેલી હોય અંદર ત્યારે બીજો મહાત્માને રોકે છે ને ટોકે છે ને બધું કરે છે કે આવું કેમ નીકળે છે ને આવું ના કરાય આમ કરાય એને બદલે દાદા શું કરતા હતા ભાઈ તું કોણ છે તો કે હું શુદ્ધ આત્મા એટલે કે એને ડિસ્ચાર્જને રોક્યા ટોક્યા વખોડ્યા વગર એને પુરુષાર્થમાં એવું બળ આપી દેતા હતા કે એનો ડિસ્ચાર્જને સમાઈ લઈ શકે આ બહુ મોટી ચાવી છે સમજાય તો સમજો ચાલો આગળ ચાલીએ ગીતાબેન જય સચિદાનંદ બોલો હાજી સાહેબ દાદા ભગવાન કહે છે કે અહંકાર ભારે હશે તેનો ઉકેલ આવશે પણ આસક્તિ ભારે હશે તેનો ઉકેલ નહીં આવે આસક્તિ ભારે હોય તો ન્યાય ના કરી શકીએ સાહેબજી અને એમાં પછી આગળ કહે છે દાદા ભગવાન કે જેવો અહંકાર તેવું સ્વરૂપ અહંકાર જેવું હશે તેવું સામું ભેગું થઈ જશે તમને તો શું પૂછો છો હાજી સાહેબ આમાં જે આપણે અહંકાર આશક્તિ તો દાદા ભગવાન કહે છે કે અહંકાર ભારે હશે તેનો ઉકેલ આવશે પણ આશક્તિ નો નહીં ઉકેલ આવે એટલે શું કહેવા માંગે દાદા ભગવાન કોની સાહેબ દરેક વાત હાજી મને જે સમજાય છે કે આપણે બે અપેક્ષાથી સમજવાની એક અપેક્ષા કે જયારે હું શૈલેષ છું અને હું કરું છું એટલે કે ભ્રાંતિની દશામાં હતો તે અને બીજી અપેક્ષા હું શુદ્ધાત્મા દ્રષ્ટિ પામ્યો છું તે બંનેમાં બહુ ફરક છે હું જયારે શૈલેષ છું અને હું કરું છું એટલે ભ્રાંતિમાં હતો અને જગત જે અને મારી પહેલાની દશા એ આખી આસક્તિનું પોટલું જ હતું ને મારા મન વાણી કાયમાં મારા પણ અને આ હોય એટલે ભ્રાંતિની આખી વેલી હોય એટલે બધામાં આસક્તિ એટલે મારા પણ હોય જ એને શું છે હવે આસક્તિ આપણે એમ સમજીએ છીએ કે ગમે અને ચોંટે તેને આસક્તિ બરોબર છે પણ એનું રિએક્શન એ આસક્તિનું જ ને એટલે રાગમાંથી દ્વેષ દ્વેષમાંથી રાગ રાગમાંથી દ્વેષ ને દ્વેષમાંથી રાગના બીજ પડ્યા જ કરે હવે આસક્તિ ઉદગલનો ગુણ છે પોતાનો ગુણ નથી વિકર્ષણનો ગુણ છે મળતું પૂતગલ આવે તો ખેંચાણ થાય ના મળતું આવે તો ધુસુમ ધુસુમ થાય પણ ખબર કે પોતે હું ભળેલો છે અંદર એટલે બંધાઈ જાય છે ઉદગલ પરિણામ છતાં અજ્ઞાન દશામાં મને ખબર નથી એટલે હું છું મારું છું પણ બંધાઈ જઉં છું એટલે અહંકાર તો શું છે કે અહંકાર તો હું પણ છે એમાંથી તો કદાચ માથા ભારે હોય તો કોઈક માથા ભારે ટપલું મારનાર મળી આવે શહેર ને માથે ઠેકાણું પાડે ખરો અને પડે આસક્તિ એટલે મમતા મારા પણ એને કોણ આટા છોડાવે એટલે જતો રહે પછી માં આખી જિંદગી ગાડા જેવી થઈ જાય શું થઈ જાય સાચી વાત છે અણધાર્યો જતો રહે તો આખી જિંદગી ગાડા જેવી થઈ જાય એટલે દાદાએ દાખલો આપ્યો કે ભાઈના ધર્મપત્ની થોડા યુવાન ગુજરી ગયા પેલો એટલો ડિપ્રેસ થઈ ગયો કે હવે જીવા જેવું જ નથી હું સ્યુસાઇડ કરનો પછી દાદા એને કહ્યું કે ભાઈ થોડા તારી એન્ગેજમેન્ટ થયું તે પહેલા તને ટ્રેનમાં મળી હોત તો તે જગ્યા આપત તો કે ના તો કે કેમ તો કે મારો મને કઈ ઓળખાણ નથી તો કે
આટલા વર્ષ શું થયું? તો કે મારું મારું મારા પત્ની મારા પત્ની હટાવી ગયા, મારા પતિ આસક્તિ ને હટાવીતા ગયા, એનું આ ઇફેક્ટ શું થયું? એટલે આસક્તિ માંથી કોણ છોડાવે? હવે છોડાવે કે અપેક્ષા વિરુદ્ધ એટલે આસક્તિ ને ઝટકો લાગે, પેલો માને નહીં તમારું, બર્યું આવે જવા દો કે છે, આમાં કઈ રાગ રાખવા જેવું નથી, પણ એ ટકતો નથી, સ્મશાન વૈરાગ્ય નું રિએક્શન દ્વેષમાં ને અભાવમાં આવે, વેરમાં આવે, પાછું એમાંથી આસક્તિ આસક્તિ માંથી અથડામણ થાય, અથડામણ માંથી આસક્તિ થાય, આસક્તિ માંથી અથડામણ થાય, પણ આપણે આસક્તિ રહી નથી. તો તમને બધી આસક્તિ માંથી છોડાવી દીધા, મન વચન કાયાની આસક્તિ માંથી પણ છોડાવી દીધા છે, એટલે મૂળભૂત સ્વરૂપે આસક્તિ કહેવાય નહીં. તો હવે કઈ આસક્તિ છે? તો કે હવે ફાઇલ એક ને જ્યાં રાગ રહ્યો છે તો અતિરેક એટલે શું છે, અને આસક્તિ શબ્દ ઉદગલના આકર્ષણને લાગુ પડે છે. યંગ એજ હોય ત્યારે છોકરા છોકરીઓ એકબીજામાં આસક્ત થઈ જાય, એટલે અંધારું ગોર કશું દેખાય નહીં, મા બાપ સમજાય નહીં, નાતી જાતિ કશું જ સમજાય નહીં, બધું જ એને એમાં જ લાગે. અને પછી 5 વર્ષ પછી આસક્તિનો પારો સોડા વોટરની જેમ ઉતરી જાય, એટલે થાય કે આ કઈ યાર મેં કઈ આવું કર્યું ને, આમ છે તેમ છે થઈ જાય, શું થઈ જાય. પણ દરઅસલ સ્વરૂપે આસક્તિ નથી. આસક્તિ હોય સાહેબજી, આપણે ફરજ સ્વરૂપે ભજવવાની હોય, ફરજ સ્વરૂપે, ધારો કે દીકરા બહુ હોય આ હોય, તો ફરજ સ્વરૂપે રાખીએ આપણે, ફરજ સ્વરૂપે કે આ બધા આ ઋણા બંધન બંધથી આવ્યા છે, તો આસક્તિ ના હોય પણ ફરજ સ્વરૂપે રાખીએ તો રાખવાનું, ફરજ સ્વરૂપે રાખવાનું, રિલેટિવ રિયલ શુદ્ધાત્મા જોવાના, ફરજ નહીં શુદ્ધ પ્રેમથી બધું નિભાવવાનું. હા, અને એ તો પુત્ર થોડી આસક્તિ રહેશે કે જતી નહીં રહે, હું તમને આપી સમજાવું, પણ જ્ઞાન જાગૃતિમાં હોય, રિલેટિવ રિયલ શુદ્ધાત્મા સામે પણ જોઈએ, એટલે આસક્તિ નોર્મલ શું રહે, વિવેક અને ન્યાય ચુકાઈ ના દે, નહીં તો આસક્તિ વધુ પડતી હોય ત્યાં ન્યાય ચુકાઈ દે, વિવેક ચુકાઈ દે. હું બંને દાખલા આપું તમને. દાદા ભગવાનના નિમિત્તે જેમના જ્ઞાનના દરવાજા, સોરી, જેમના નિમિત્તે દાદા ભગવાનના જ્ઞાનના દરવાજા ખુલ્યા, જેમને દાદા ખૂબ પવિત્ર પૂજનીય પદ પર બેસાડતા હતા, ચંદ્રકાંતભાઈ, એમના તાબા, તે સવિતાબા એક દિવસ દાદાજી કહે, પોતે પણ બહુ જાગૃત સ્ત્રી હતા, બહુ જ સુંદર દશાવાળા હતા, પવિત્ર સુંદર જ્ઞાન દશાવાળા, કે દાદા બીજે તો બધે રાગ નથી રહેતો, પણ આ ચંદ્રકાંત પર મને બહુ રાગ આવ્યા કરે છે. શું કરે છે? પુરુષાર્થ ની વાત પૂછે છે. હું શું કઉ છું, પોતાની અંદર પોતાને થાય છે તે પૂછે છે, થિયરી નથી પૂછતા, ચોપડી નથી પૂછતા, પોતાની પૂછે છે એમ કેવા માંગુ છું છે, કે આ તો સવિતાબાના પૂતગલમાં થાય છે, તમે તો શુદ્ધાત્મા છો, માં અને દીકરાના પૂતગલમાં અમુક ઋણાનું બંધ હોય, એટલે આવું થોડું તમે એને જાણજો અને એનામાં શુદ્ધાત્મા જોજો, એટલે વાંધો નથી. શું કહ્યું? પણ એ આસક્તિ મય નથી, આસક્તિ ને જાણનારા છે ચંદ્રકાંતભાઈ પ્રત્યે તટસ્થ છે, ન્યાયપૂર્ણ વિવેકપૂર્ણ છે. હવે બીજી વાત કરું, માં હોય, હવે કઈક વ્યવહાર ચાલી રહ્યો છે તો ગમે તે ચાલ, તો દીકરાનો પક્ષ લેશે કે બીજાનો પક્ષ લેશે? મોટા ભાગ ભલે આમ દેખી તો ના કહેવાય, એટલે આમ પણ ગોળ ફેરવીને છેવટે દીકરાને નિર્દોષ છોડાવવા મથશે. શું કરશે? દોષ હોય તો ત્યાં સમજવાનું કે આશક્તિ એ કામ કર્યું છે. શું કર્યું છે? એટલે દાદા કે છે કે આશક્તિ હોય ત્યાં ન્યાય ના કરી શકે, પણ આ તો સ્થૂળ વાત, આત્માને છોડાવી દીધા છે એટલું ધ્યાનમાં રાખજો. હવે રાગની ફાઇલ જોઈને સંભાવથી નિકાલ કરી દેવાનો છે. રાગ છે મહાત્મા, આશક્તિ રહેલી હોય, બાકી રાગ તો ખરો, રાગની ફાઇલ નો સંભાવ નિકાલ કરી દો. અહંકારનું છે ને, તો હવે આપણે બધી પકડો મૂકી દીધી, બધું હવે આપણે એમ થાય કે બધું આપણું જીવન વ્યવહાર ચાલે એટલું છે, આપણી પાસે બધું છે. હવે એવો અહંકાર એવો નથી આવતો કે હું જ કરું છું, મારી પાસે આવું છે, મારું આટલું છે, એવું બધું નથી આવતું. પણ એ જે એ શું રહ્યું છે,
કેવો અહંકાર હજી રહ્યો છે એ એ પોતાની સમજનો અહંકાર બધાયને રહી ગયેલો છે મધ્ય આપણને જે સમજાય છે એ આપણને લાગે મને સમજાય છે બરોબર છે હું બરોબર છે ખાસ કરીને વ્યવહારમાં આવીએ છીએ ત્યારે દરેક લાગે છે કે હું સમજુ છું બરોબર છે હું કરું છું બરોબર છે એટલે હું તું ભેદ પડે છે ભલે દેખીતા દેખાય કે ના દેખાય પણ અંદર ભેદ થઈ જતા નથી દાદાએ દાખલો આપેલો કે હસબન્ડ અને બધા ફાઇલો જોડે આવે છે પણ હું બધાના જુદા રહે છે શું કરે છે બસ આ એટલો હું સમજવાનો છે વ્યવહાર પક્ષે અને જ્ઞાન પક્ષે જ્ઞાનના પક્ષે જોવામાં આવે તો વ્યવસ્થિત શક્તિ જ કરતા છે એ જેટલું પચ્યું નથી એટલો હું કામ કરે છે ખાસ કરીને સારું થયું તો કે જો બોલે નહીં પણ મારાથી સત્સંગ સરસ થયો ને આયોજન સરસ થયું ને હું તો બધું સરસ થોડી કરું છું ને એટલે ક્યાંક ને ક્યાંક હું હજી સ્વાદ ચાખે છે શું ચાખે છે એટલે છે અને બીજા જોડે ભેદ પાડનારો એ મારી સમજણ સાચી છે મારું વર્તન છે મને જે લાગે બરોબર છે સામેવાળો કરે છે એટલે પછી ત્યાં આ બધા હુના છે શું છે હુના છે અહંકારના છે આ વિજ્ઞાન જ એટલું બધું અદ્ભુત સુંદર છે કે હું રડિયામણો થઈ જાય શું છે હા બસ હું પણ રડિયામણો થઈ જાય શું થઈ જાય સુખની રડિયામણો થઈ જાય એટલે હું રડિયામણો થઈ જાય બધા પ્રત્યે વગરનો પ્રેમ થાય એટલે હું રડિયામણો થાય મત જુદા હોય પણ મનભેદ ના થવા દઈશ આખું વિજ્ઞાન જ અહંકારને પહેલું ઓર્નામેન્ટલ કરે રડિયામણો કરે ને પછી કાળે નિશેષ કરે તે હું શુદ્ધાત્મા જીવ તો નીકળી ગયો પણ વ્યવહાર રહ્યો અને વ્યવહારમાં જે હું ભૂમિકા ભજવે છે એમાં કોઈ આપણી જોડે ન ગમતી રીતે વાત કરે છે ન ગમતી રીતે વ્યવહાર કરે છે ત્યારે સામુ તો હવે એટેક તો નથી કરતો કારણ કે દાદા મહાત્મા થયો શરમ લાગે હવે એટેક તો ના થાય પણ અંદરથી છે શું થાય છે અંદરથી દૂર થાય છે અંદરથી ભેદ પડે છે એ જ બરોબર સરસ વાત સમજાય અને જ્ઞાનીઓનો હું કેવો હોય ગજબ છે આપની સમતા વિચક્ષણ સમય સૂચકતા વિરોધી હોય સામે પણ હસીને દોષ ના જોતા સહુનું આડુયા અવડું જુએ છે જ્ઞાની તો સવડા કરુણા રાખે છે હરદમ છે મુશ્કિલ જ્ઞાની ને કળવા અને બીજી જગ્યા આપ્યું ને માં કદી ખોડ કાઢે નહીં એ દોષ કોઈ ના દેખાય ખોડ કાઢે ને માં કહેવાય ખોડ કાઢે બીજાની અંદર દુઃખ થયું અંદર ખટક્યું એ ખોડ કાઢી કેવાય અને શુદ્ધ પ્રેમ હોય તો ખટકે એકબીજાનું હવે જવા દો ને આપણે બહુ થર્મોમીટર વાપરીશું તો ખાલી ગભરાઈ જવાય તાવ છે એમ એના કરતા જવા દો જય સચિદાનંદ સરસ વાત સમજાય સાહેબ જય સચિદાનંદ દીપકાનંદ સાહેબ જય સચિદાનંદ જય સચિદાનંદ ડોક્ટર કશ્યપજી દિલ્હી જય સચિદાનંદ જય સચિદાનંદ બધાનું જય સચિદાનંદ દીપકાનંદ જય સચિદાનંદ જય સચિદાનંદ थोड़ा जोर से बोलिएगा आवाज नहीं आ रही है दिल्ली की यहाँ तक जय सच्चिदानंद हाँ जय सच्चिदानंद खोड़ काढ़िए क्या होता है
खोड़ काढ़वी मैंने गलती देखना, ये ठीक नहीं है, ऐसा देखना, ऐसा समझना, ऐसा लगना, ऐसा मानना। वो दीपकानंद जी मारू स्वरूप मुझने परमार्थ जीवी जानु, परमार्थ जीवी जानु आ नथी समझातु। तो पर जीवन क्या अर्थ और परमार्थ, परमार्थ मैंने सुप्रीम पर्पस, सादी लैंग्वेज में सुप्रीम गोल, सुप्रीम एम, सुप्रीम पर्पस, परम अर्थ। तो जीवन का परमार्थ क्या है? मैं शुद्धात्मा हूँ, शुद्धात्मा में ही रहूँ, शुद्धात्मा होके शुद्धात्मा ही देखूँ, मेरे शुद्ध स्वभाव में रह के शुद्ध उपयोग से ही जीवन बसर करूँ, और ये परिणाम स्वरूप मेरा केवल ज्ञान स्वरूप खुला हो जाए, ये जीवन का परमार्थ है। तो जीवन का पर, नहीं तो सब लोग कौन से अर्थ या हेतु जीवन जीते हैं? कोई फिजिकल हेतु जीते हैं, इंद्रियों के सुख, मजा, गाड़ी मोटर बंगला, है धमाधम चकाचक दौड़ा दौड़, कोई थोड़ा अंदर के मान के लिए जीता है, लोभ के लिए जीता है, कोई कषायों के लिए जीता है, स्टेटस के लिए जीता है, कोई आगे चलता है तो थोड़ा विचारक दशा में आता है तो शुभाशुभ की दशा में जीता है, और कोई बहुत आगे बढ़ता है तो आत्मा की खोज में जीता है, और जो बहुत पुण्यशाली जिनको मिल गया तो वो आत्मा में जीता है। परमार्थ का क्या मतलब? परमार्थ मैंने सुप्रीम हेतु, अल्टीमेट पर्पस, अल्टीमेट एम, अल्टीमेट वे ऑफ लिविंग, द सुप्रीम हाईएस्ट वे ऑफ लिविंग एंड द एम ऑफ लिविंग और पर्पस ऑफ लिविंग, परम अर्थ। परम मैंने सर्वोत्कृष्ट, अंतिम, यथार्थ। तो वो यथार्थ मतलब जो शुद्धात्मा केवल ज्ञान। हाँ, मैं शुद्धात्मा हूँ, वो जीवन का परमार्थ है, मगर शुद्धात्मा हूँ अकेला वो तो शुरुआत है। शुद्धात्मा हूँ तो मैं शुद्धात्मा होकर ही रहूँ, सब निरंतर सब व्यवहार में शुद्ध उपयोग में रहूँ, सामने शुद्धात्मा रिलेटिव रियल देखूँ, ये सब जीवन का परमार्थ है। उसको जियो और जानो, यही है ना परमार्थ को? So, क्या परमार्थ जीवी जानो मतलब जीवी जानो? मैंने हमेशा मैं अंदर उस तरह से जीता रहूं, हम सेकंड से भी छोटे के छोटे भाग में जी रहे हैं, जीने का मतलब बाहर का नहीं होता है, अकेला अंदर से मैं कैसे जीवन जी रहा हूं, मेरी उपयोग कैसा है, शुभ में है, अशुभ में है या शुद्ध में है, उसका मतलब जीवन जीना है। वृत्तियां कैसी है? वृत्ति तो सेकेंडरी है, रिलेटिव है, मगर उपयोग रियल है जी। और जान उसको जानू भी जो है। जीवी जानू मैंने ऐसा जीवन बसर करो, जीवी ये गुजराती का एक शब्द प्रयोग है, जीवी जानू मैंने ऐसा जीवन जी के मैं क्या बोले हम, ऐसा जीवन जी के मैं प्रमाणित करूं, देखो ऐसा ही जीवन जीव, ऐसा बार दिया है जीवी जानो। अच्छा, जानने का अर्थ यह जानना नहीं है, जीवी जानू मैंने ऐसा जीवन व्यतीत करूं, मैं अंदर से ऐसा जीवन जी सकूं, जीव। अच्छा, समझ। एक और पूछ सकता हूं अगर समय जल्दी क्विक? हाँ, ये गुरु पूर्णिमा से आज वाला जो पद है ना, कई जन्म वलोना अंते पिरस्यू जगने अमृत व्यवहारे निश्चय मा वर्त्या असंचत सिद्धार्थ। असंचत सिद्धार्थ क्या होता है? आपको समझ में मैं क्या बोल? ये सेकंड पेज थर्ड पैरा है।
सेकंड पेज पे जाइए। थोड़ा नीचे दीपक आनंद जी थोड़ा ऊपर ले ऊपर से कई जन्मों ने वलोन नीचे गए सेकंड पेज कई एक और पैराग्राफ हाँ ये कई कई बस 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 कई जन्मों मां पर कई जन्मना वलोना अंते। कश्यप जी आपने गांव में देखा होगा वो जो वलोना मैं जानता हूँ वलोना जानता हूँ ये वो छाछ होती है ना उसको वलोना करते तो उसमें से नवनीत मैंने माखन मक्खन निकलता है करते थे मुझे समझ में आता दूसरे लाइन का नहीं समझ। हाँ व्यवहारे निश्चय मा वर्त्या मैंने ये मन वाणी काया सहित मन वाणी काया का व्यवहार और उसको संलग्न बाहर का सब व्यवहार में होते हुए भी जो शुद्धात्मा में जिसने जीवन जिया वर्त्या मैंने शुद्धात्मा में ही रहे निश्चय मैंने शुद्धात्मा नहीं जो रहे असंयत सिद्धार्थ असंयत मैंने बाहर संयम नहीं दिख रहा है गृहस्थ वैसे मगर अंदर पूरे संयमी ज्ञानी है ऐसा सिद्ध अर्थ जिनको प्राप्त है जिनकी जीवन और वर्तना में है ऐसे ये दादा भगवान के उनके कई जन्मों के पुरुषार्थ रूपी वलोने के बाद उन्होंने ये जगत को अमृत दिया है और सब व्यवहार में होते हुए भी खुद निरंतर शुद्धात्मा में मैंने निश्चय में ही वर्त्य मैंने रहे हैं और ऐसे ही जिए हैं और असंयत मैंने संसार का वेश दिखते हुए बाहर संयम नहीं दिखता है मगर अंदर पूरे संयमी ही नहीं मगर सिद्ध दशा का जिनका अर्थ मैंने उस दशा में है ऐसा ये ऐसे ये दादा भगवान और अपने सबके ये मोक्ष तक के दोस्त हैं। असंयत क्यों कहा इसमें यहाँ असंयत असंयम आम तौर पे जगत की दृष्टि से बाहर जो लोग भगवा या सफेद या संसार गृह त्याग करके जो वेश परिधान करते हैं उसको संयमित वेश कहते हैं या तो वेश के ऊपर से संयम समझना वो जगत की लौकिक दृष्टि है। से दादा कोट टोपी धोती वाले दिखाई देते थे मैंने संयमित परिणाम वाले नहीं मगर संसारी परिणामी दिखते थे इसलिए असंयत बोला गया मगर अंदर पूरे संयमी के साथ असंयत पूजा का एक 11वां आश्चर्य है कि दादा भगवान त्याग मुद्रा नहीं है फिर भी उनकी संयमी की तरीके से अनुभव और पूजा हुई इसलिए असंयत बोले जाते हैं। जय सच्चिदानंद। आखिर का सवाल गीता बहन। जय सच्चिदानंद स्वामी जी। जय सच्चिदानंद स्वामी जी। दादाजी ने एक उपश्रम श्रेणी की बात कही थी जी जी क्या कहना चाहते हैं दादाजी वहाँ? उपश्रम श्रेणी का मतलब है जैसे मैंने अभी थोड़े समय पहले सत्संग में बात किया कि मैं निश्चय निर्णय से शुद्धात्मा हूँ या तो मैं मन वचन काया गीता जी के नाम और नाम की माया उनके भाव कर्म द्रव्य कर्म नौ कर्म से भिन्न ऐसा शुद्धात्मा हूँ तो अपने को एक दृष्टि दी जिससे ये मन वाणी काया के व्यवहार से भिन्न होके मैं निश्चय से शुद्धात्मा हूँ ऐसा प्रतीति लक्ष्य के साथ रह सकूँ। तो दो चीज इसमें एक तो चार्ज कसाय बंद हुए और दूसरे जो मन वाणी काया के डिस्चार्ज कसाय है डिस्चार्ज लोभ डिस्चार्ज मान डिस्चार्ज तो शांत हो गए। देखो हमारी प्रकृति में जो ज्ञान पहले जो बहुत भुगते थे शांत मैंने उपशम मैंने शांत हो गए और ऐसे रहते हैं कोई बात लीकेज में फोर्स आ जाता है मगर नहीं तो उपशम रहते हैं ऐसे पुरुषार्थ करते करते हमें उनको क्षय मैंने पूरा निकाल देना है निकाल कर देना है। अभी उपशम है चले नहीं गए कोई बार वापिस आ सकते हैं मगर ऐसे श्रेणी का लाभ उठा के हम पुरुषार्थ करके उसको बिल्कुल निर्मूल कर दें तो फिर वो कभी वापस नहीं आए तो वो फिर निर्मूल हो जाते हैं। अभी उपशम है उपशम श्रेणी बोला फिर क्षय उपशम श्रेणी है क्षय उपशम मैंने शांत रहे फिर कुछ बाद में क्षय मैंने बिल्कुल चले जाए फिर शांत रहे फिर चले जाए ऐसा करते करते आगे बढ़ते हैं। सो उपशम श्रेणी क्षयोपशम श्रेणी से शास्त्र की परिभाषा है सादी भाषा में अभी तो शुद्धात्मा हो गया चार्ज तो मेरा
दूर कर दिया, मगर डिस्चार्ज में जो गलतियां और कषाय हैं जो शांत हो गए हैं वो मैं ऐसे निकाल दूं कि वो उपशम श्रेणी में से मैं क्षण उपशम होते होते क्षीण कर दूं, सबको क्लास कर दूं, खत्म कर दूं। मैंने अभी राख के थोड़े बहुत अंगारे जल रहे हैं, उपशम का मतलब ऊपर राख हो गई है शांत दिखता है, नीचे थोड़े अंगारे हैं, क्षय में अंगारे बिल्कुल बुझ जाएंगे वापिस जलेंगे नहीं। हेलो हेलो हाँ हाँ मुझे आवाज आ रही है आपकी। हेलो आपका ही शायद डिस्टर्ब मुझे आ रही है आपकी आवाज दीपकरण जी। हाँ जय सचिदान, उनका इंटरनेट थोड़ा कमजोर डिस्कनेक्ट हो गए, आपको समझ में आया ना? हाँ ठीक है मुझे समझ में आ गया। हाँ फिर यही दादाजी ने जो उपशम में बात कही थी ना, तो फिर दादाजी ये भी कहते हैं कि पहले क्रोध जाएगा फिर मान जाएगा, उसी संदर्भ में कही है ना ये? क्रोध मान माया लोभ जो बताया ना वो इसी ढंग से बताया है कि लोभ आखिर में जाता है। ये लोभ का आखिर में जाने वाला कंसेप्ट क्या कैसे बताया दादाजी ने, क्या मतलब? वो प्रवेश ऐसा हुआ है। अच्छा डॉक्टर साहब आ गए, डॉक्टर शैलेशान जी। नहीं नहीं आपकी बात चालू रखिए। नहीं नहीं आप बोलिए बोलिए, वो पूछ रहे थे कि क्रोधमान मायालोभ में वो लोभ क्यों आखिर में जाता है। ऐसा है गीता जी, खुशी लगती है अनुकूलता लगती है तो जल्दी उसमें से निकलने का ध्यान ही नहीं पड़ता है। अभी लोभ को समझे हम तो लोभ सिर्फ पैसे का लोभ नहीं है, सुख का लोभ, व्यवहार में जिसे लोग कंफर्ट जोन कहते हैं, क्या कहते हैं? कंफर्ट जोन। हाँ तो इसके कई एग्जांपल है हमारे पास कि किसी को लगता है कि मेरा अकलौता बेटा है फॉरेन चला जाएगा, अंत समय में मेरी बीमारी में कौन पास रहेगा या बीमारी में कौन मेरी सेवा करेगा या करेगा या नहीं करेगा। अपने पैसे पड़े हैं, पैसे को तो हम कुछ करते नहीं है, जो फिक्स डिपॉजिट यूज भी नहीं करते, मगर एक अंदर से ग्रंथि है कि जरूरत पड़ेगी तो सुख की जो आलंबन से जो उसमें से शाता वेदनीय मिलेगी या तो अशाता दूर रहेगी तो चित मेरा उसमें रहता है। क्या रहता है? उस चित जो भी रिलेटिव में रहता है उसको लोभ बोलते हैं। क्या बोलते हैं? जिस हमारी पैसे की सिक्योरिटी बोलो, हमारे पुत्र पुत्र वधु या फैमिली की सिक्योरिटी की बात करो, उससे आगे चलो तो शरीर सुख की, तो कुछ भी मान का लोभ, सुख का लोभ, कंफर्ट का लोभ, व्यवहार में मेरी कुछ गणना कुछ अच्छी तरीके से लोग करें। कई लोग बोलते हैं मुझे व्यवहार में कोई गिनता ही नहीं है, उसका उसको बड़ा दुख होता है। अरे भाई शुद्धात्मा हो गया हूँ मैं तो निरालम, मगर नहीं छूटता नहीं, सब कुछ होने के बाद भी ये जो रिलेटिव जहां जहां भी उसने सुख माना है लौकिक दृष्टि से, फैमिली का आधार, समाज का आधार, मान का आधार, लोभ का आधार, थोड़ा मोह का आधार, मेरा शरीर अच्छा हाँ अच्छा दिखता है तो भी आधार, अरे सब करचली पड़ गई है, 70 साल का हो गया फिर भी आईने में मुंह अच्छा लगता है, खुद का मुंह अच्छा लगता है, क्यों? उसको लगता है कि नहीं इसमें। तो सुख की मान्यता जो जो भी उद्गलिक चीजों में है, जिसमें चित अभी मेरा टिकता है घुसता है वहां उसको लोभ बोलते हैं। क्या बोलते हैं? इसलिए वो बहुत सूक्ष्म है, स्थूल लोभ से तो निकल जाएगा, वो पैसे के लोभ से निकल जाएगा, चलो उदया संसार भी त्याग कर दिया, मगर सूक्ष्म लोभ नहीं जाता है। चाहे दादाजी ने बताया ना कि गुरु हो गया तो 5 शिष्य, अरे 2 शिष्य भी मेरे पास रहे कि ताकि मेरी अंतिम में काम में लगे, कुछ रह जाता है अकेले दादा भगवान और तीर्थंकर तो बात ही नहीं। तीर्थंकर तो होता है उनसे भी निकल जाते हैं कि ऊपर आप नीचे जमीन ए वर्धमान और मैं, कोई भी परवस्तु में मेरा चित नहीं, वो तपोभूमि में आ जाते हैं अंदर की क्या। और दादा भगवान जो बोले कि हम केवल शुद्धात्मा में ही और शुद्धात्मा के अवलंबन में ही जीते हैं, कोई भी रिलेटिव चीज का अवलंबन से हम जीते नहीं है, पैसे का, संबंधों का, महात्माओं की सेवा का कोई भी रिलेटिव अवलंबन नहीं है, तो वो लोभ निकल गया उनका।
नहीं तो ये मुझे काम में लगेगा, ये रिलेशन मुझे काम में लगेगा, ये मेरा फ्रेंड है, खरे साहब को जब जरूरत पड़ेगी कोई अपनी मुश्किल में गाड़ी लेके आ जाएंगे। तो वो जो चित में रहता है वो एक लोभ है, क्या है बारीकी है, क्या है व्यवहार में जो मान्यता है। तो जब तक व्यवस्थित शक्ति पूरा समझ में नहीं आती है तब तक ये मेरे कुछ ना कुछ काम में लगेंगे, या तो चीजों के स्वरूप में या व्यक्तियों के स्वरूप में, वो सब लोभ का प्रकार है। मगर लोभ समझ में आना ही मुश्किल है, क्या है मुझे तो ऐसा लगता है लोभ समझ में आना भी अभी तो पूरा नहीं आ रहा है। चित को पकड़ करके जो रखता है रिलेटिव, फिर वो रिलेशन मेंटेन करने के लिए दौड़दाम करता है, फिर वो चीजों को संभालने के लिए दौड़दाम करता है, उसी में थोड़ा सड़ोचित रहता है। ये फिक्स डिपॉजिट इतनी पड़ी है, इंटरेस्ट रेट कम हो गए, अभी उठा के कहाँ लगा दूं, तो फिक्स थोड़ा थोड़ा बहुत इंटरेस्ट अच्छा। जय सच्चिदानंद, जय सच्चिदानंद स्वामी जी। अंत में क्षीण मोह दशा होती है, लोभ जब जाता है तो दसवां गुण स्थानक प्रसार करता है, और क्षीण मोह जब हो जाता है तो बारहवां गुण स्थानक प्रसार कर, लास्ट इज क्षीण मोह। क्षीण मोह, थैंक यू। वो सब अंदर की चित की उपयोग स्थिति को लागू हो रहे हैं ये सब। एक अंदर से खरे साहब के जैसा प्रश्न आया था कि मैं शुद्धात्मा हो गया, ये ग्रंथियां तो डिस्चार्ज पुद्गल है, तो मुझे इसके पीछे क्यों लगना चाहिए पुरुषार्थ में कि के निकालू निर्ग्रंथ सामायिक रूप। जवाब मिला इसलिए कि वो ग्रंथियों ने मेरे अशुद्ध चित्त को पकड़ा हुआ है, मैंने उपयोग अभी भी वहां थोड़ा चला जाता है, अशुद्ध चित्त को पकड़ में आ जाता है, मेरा अशुद्ध उपयोग नहीं रहता है, कम हो जाता है, इसके लिए उसको मैं जागृति से देखूं तो उसमें की चुंगाल में से मेरा अशुद्ध पर्याय निकल जाए तो मैं संपूर्ण शुद्ध परमात्मा हो सकूं। हाँ, बहुत अच्छे से आगे स्वामी जी। जय सच्चिदानंद, जय सच्चिदानंद। डॉक्टर साहब कुछ कहना है? नहीं, तो एक ही बात पर आ जाते हैं अंत में कि बाकी की जो चित्त की अशुद्धियां सुबह से शाम तक मेरी नजर में आती है जो भी प्रकार से, उसके ऊपर मैं नजर रखूं कि ये अशुद्ध चित्त कहाँ कहाँ कैसी कैसी अवस्था में रहता है, उपयोग चुकता है या अशुद्ध है, उसमें से ये सब पूरा खुला होता जाएगा जो भी नाम दोगे। ठीक है गीता जी? जी दीपक आनंद, जय सच्चिदानंद। हमारा समय हो चुका है, फॉलो करिएगा डॉक्टर साहब, त्रिमंत्र बुलाएं। नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंतानम, नमो अरिहंतानम, नमो सिद्धानम, नमो सिद्धानम, नमो आयरियानम, नमो आयरियानम, नमो वज्जायानम, वज्जायानम, नमो लोए सवसाहुनम, नमो भगवते वासुदेवाय, नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद।